તો ગયા અધ્યાયમાં ચોથા અધ્યાયમાં જ્ઞાન યુગમાં આપણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણે આપણને સમજાવ્યું કે આપણા જીવનનું લક્ષ્ય શું છે, એ લક્ષ્ય પ્રાપ્ત કરવાની કેવી રીત છે અને આપણે કેવી રીતે એમાં કુશળતા પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે આજે આપણે જોશું 5મો અધ્યાય, અધ્યાય 5 જે કર્મયોગ છે. અધ્યાય 3 બી આપણે કર્મયોગ હતો, અધ્યાય 5મો બી આપણે કર્મયોગ છે. અને આમાં જે પ્રશ્ન છે, સૌથી પહેલો અર્જુનનો પ્રશ્ન, એ પણ મોરલેસ સિમિલર જ છે, ખાલી શબ્દો અલગ છે. તો ચાલો આપણે શરૂ કરીએ પહેલા શ્લોકથી, અધ્યાય 5મો કર્મયોગ. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આ અર્જુને કેમ કીધું? જે આપણે આગલા અધ્યાયમાં બી જોઈ ગયા ત્રીજા અધ્યાયમાં, કે ભાઈ પહેલા એને આત્મ વિશે જ્ઞાન મળે છે, પછી પાછું ચોથા અધ્યાયમાં બી એને તમારે જ્ઞાન મળે છે, અને એમાં બી એમાં છે કે ભાઈ ભક્તિપૂર્વક મારી પૂજા કરવી જોઈએ, મારી શરણાગતિ લેવી જોઈએ અને મારી સ્તુતિ કરવી જોઈએ, તો મને મારી પ્રાપ્તિ થઈ શકે. એટલા માટે હવે કન્ફ્યુઝ થાય છે. પછી એને કર્મયોગમાં બી જોવા મળે છે કે ભાઈ તારે તારો સ્વધર્મ નિભાવવો જોઈએ, એ પણ આપણે બીજા અધ્યાયમાં જાણ્યું હતું. તો આ રીતે હવે બે ચીજમાં કન્ફ્યુઝ થઈ જાય છે કે મારે કરવું શું. તો ત્યાર પછી અર્જુન કહે છે, હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે. મોરલેસ આપણે જોઈએ આજે પ્રશ્ન છે ત્રીજા અધ્યાયમાં જે શરૂઆતનો પ્રશ્ન હતો અર્જુનનો અને આ અધ્યાયનો જે શરૂઆતનો પ્રશ્ન છે સેમ જ છે. એમાં પણ એ જ કહે છે કે મારે કરવું શું, મારે કર્મનો રસ્તો અપનાવવો કે મારે જ્ઞાનનો રસ્તો અપનાવવો, એટલે કે મારે કર્મનો ત્યાગ કરવો કે અને મારે જ્ઞાનના પંથે ચાલવું. તો ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં એકદમ સ્પષ્ટ રીતે કહે છે કે ગમે તે તું કર, કર્મ તો કરવું જ પડશે. કર્મ કર્યા વગર કોઈ છૂટકો નથી. ઇવન ત્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્રીજા અધ્યાયમાં સમજાવે છે કે આ જીવન નિર્વાહ માટે પણ કર્મ તો જરૂરી જ છે. એટલે કર્મ દરેક માર્ગ માટે જરૂરી છે. ફરીથી પાછો અર્જુન શું કામે પ્રશ્ન પૂછે છે? તો કે ભાઈ જ્ઞાન યોગ આવ્યો, ચોથા યોગમાં એને જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણને કીધું કે તારા જીવનનું લક્ષ્ય શું છે, કેવી રીતે તું મારી પ્રાપ્તિ કરીશ, એ બધું. તો એમાં પણ જ્ઞાન જ આવ્યું આખું. તો હવે પાછો પ્રશ્ન અર્જુન આ પૂછે છે. એટલે કે અર્જુન શું છે, આપણે જેમ આપણે નાના હોઈએ, ક્લાસમાં ભણતા હોઈએ, સ્કૂલમાં ભણતા હોઈએ, અને કોઈક દિવસ આપણે ક્લાસ ટેસ્ટ હોય. હવે અમુક છોકરાઓ લોકો જેમ કે ક્લાસ ટેસ્ટમાં તૈયાર કરીને ન આવ્યા હોય, કંઈક ને કંઈક બહાનું ગોતતા હોય, સરને ભૂલાવા માંગતા હોય કે ટેસ્ટ ન લે ગમે તે રીતે. પેલા સર જેવા ક્લાસમાં આવે એટલે બીજી બધો ટોપિકની આડી વાતો કરે, અથવા તો ઘણી વાર બહાનું કાઢે, આજે સંખ્યા ઓછી છે, આજે મોસમ ખરાબ છે, આજે વરસાદ છે, આમ છે, એમ કરીને કોઈક ને કોઈક એને એક્ઝામ ન આપવી હોય એટલા માટે એમ કરતું હોય. તો અર્જુન અત્યારે શું છે, ત્યારે યુદ્ધ કરવાથી છટકબારી જોતી હતી કોઈ પણ પ્રકારે. એટલા માટે ફરીથી પાછો આ પ્રશ્ન પૂછે છે કે ભાઈ કરવું શું મારે. તો હવે આપણે આગળ જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ એને કેવી રીતે સમજાવે છે. તો બીજા શ્લોકમાં ભગવાન કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. એટલે કે મુક્તિ જોતી હોય, મોક્ષ જોતો હોય, તો એના માટે બંને ચીજ કરવી જરૂરી છે, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને બંને સારી બી છે. કઈ બંને ચીજ? તો કે કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ. પણ પછી ભગવાન શ્રી શું કહે છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. એકદમ સીધો સરળ જવાબ આપી દીધો ભગવાન શ્રી કૃષ્ણએ કે ભાઈ બંને ચીજ છે તો સારી, પણ સૌથી વધારે શ્રેષ્ઠ શું છે? કારણ કે અર્જુનનો પ્રશ્ન શું હતો? મારા માટે જે સૌથી વધારે કલ્યાણકારી હોય એ તમે મને બતાવો. તો ભગવાન શ્રી કૃષ્ણ પણ એ જ કહે છે એને કે ભાઈ કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ કરવું શ્રેષ્ઠ છે. એટલે જે કાંઈ પણ આપણે કર્મ કરીએ, જે કાંઈ પણ આપણે આપણો સ્વધર્મ હોય કે બીજી ભગવાનના રસ્તા ઉપર આપણે કર્મ કરતા હોઈએ, એ બધા કર્મ આપણે ભક્તિયુક્ત કરવાના. એટલે કે ભગવાનને આપણે અલ્ટિમેટલી ધ્યાનમાં રાખીને, એમને લક્ષ્યમાં રાખીને આપણે બધા કર્મ કરવાના છે. અને આ રીતે જે માણસ કર્મ કરે એ સૌથી વધારે શ્રેષ્ઠ છે. આમ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે અર્જુનને. હવે અહીંયા એક નાની સ્ટોરી છે, કારણ કે આજે આપણે શું છે, દુનિયામાં બધા લોકો છે ને, ઘણા લોકો એ માને છે કે ભાઈ હું તો સારા કર્મ કરું છું, બધાની સેવા કરું છું. જેમ કે ને કે ભાઈ માનવ સેવા એ જ પ્રભુ સેવા. ઘણા લોકો કહેતા હોય છે કે બધા માણસો સાથે હું સરસ રીતે રહું છું, મારો વ્યવહાર સારો છે, બધાને હું સરખી રીતે રાખું છું, બધાને પ્રેમ કરું છું, અને આખા સંભાવ રીતે બધી રીતે રહું છું. તો એ જ સમજે છે કે માનવ સેવા છે, પ્રભુ સેવા છે. પણ એકચ્યુઅલી હોતું નથી. કે ભાઈ ફક્ત સારા કર્મ કરવાથી પણ આપણી ગતિ ક્યાં સુધી લિમિટેડ છે.
જે ગયા અધ્યાયમાં આપણે જોઈ ગયા કે સારા કર્મ કરશું, પુણ્ય કર્મ કરશું તો આપણને સ્વર્ગની પ્રાપ્તિ થશે, અને જે પ્રમાણે આપણે કર્મ કર્યા હશે એ પ્રમાણે સ્વર્ગમાં થોડા વખત માટે રહેશું આપણે, જેમ જ્યાં સુધીના આપણા વિઝા હોય ત્યાં સુધી આપણને રહેવા મળશે, ફરીથી પાછું આપણે આ મૃત્યુલોકમાં આવવું જ પડશે. એટલા માટે આપણે શું જોયું હતું કે આપણે આધ્યાત્મિક કર્મ કરવાના છે, અકર્મ કરવાના છે. તો હવે અહીંયા આપણે નાનકડી સ્ટોરી દ્વારા સમજશું કે એક મૃગા કરીને રાજા હતો, અને બહુ દયાળુ રાજા, બહુ સરસ રાજા હતો, જે બધા ઘણા બધા બલિદાનો કરતો, દાન આપતો અને બધાની સાથે સરસ રીતે રહેતો. કારણ કે એનો ઈચ્છા શું હતી કે હું જેટલું દાન આપીશ, જેટલું બલિદાન આપીશ, જેટલા સારા કર્મો કરીશ, એટલું સારું પુણ્ય કમાઈશ. જેમ ઘણા લોકોનું હોય ને, ઘણું બધું પુણ્ય કમાઈ લો એટલે થઈ ગયું, મને સ્વર્ગ મળી ગયું, પણ સ્વર્ગ ઇઝ નોટ ધ અલ્ટિમેટ. એ પછી પાછું ત્યાં તો આવવાનું જ છે. તો આપણે આ સ્ટોરી દ્વારા એ ચીજ બહુ સરસ રીતે ક્લિયર થાય છે. આપણે આ શ્રીમદ ભાગવતમમાં આનો બહુ સરસ રીતે ઉલ્લેખ છે, અને આનો તમને યુટ્યુબમાં વિડીયો બી મળી જશે. હું અહીંયા શોર્ટમાં તમને સમજાવું છું આપણે કેવી રીતે આ સ્ટોરી હતી નૃગ રાજાની. કે નૃગ રાજા હતા, એની પાસે ઘણી બધી ગાયો હતી, મોટી મોટી ગૌશાળા હતી, અને પોતે પણ વૈભવશાળી રાજા હતા. બધાનું પ્રજાનું બધાનું ખૂબ સારું ધ્યાન રાખતા. અને એક દિવસ શું છે, એક બ્રાહ્મણોની એમને ત્યાં મંડળી આવે છે, અને એ બધાને પોતે ગાયો દાન આપી દે છે એમાંથી. હવે ગાયો શું કામે દાન તરીકે આપે છે કે ગાય તરીકે જો દાન આપે તો એક તો એના દૂધમાંથી એનો જીવન નિર્વાહ થઈ જાય પંડિતનો તમારે, અથવા તો એ તમારે સંન્યાસીનો, અને પછી એમાંથી જે ઘી ને એ બધું નીકળે એનીથી હવન બી કરી શકે, યજ્ઞ બી કરી શકે, અને પ્લસ એમાંથી જે ગોબર હોય, ગૌમૂત્ર હોય, એ બધાને બી એનાથી થોડી ઘણી એની આજીવિકા કે કઈ જરૂરિયાત હોય તો એ પૂરી પાડી શકે. એટલે ગાય આપણામાં કે છે ને કે આપણા જેને સનાતન ધર્મમાં સૌથી પવિત્ર પ્રાણી ગણવામાં આવે છે, અને આ રીતે એ ગાય બધાને દાનમાં આપે છે. હવે થાય છે એવું ને કે ભાઈ એક બ્રાહ્મણ ની ગાય જયારે બધા બ્રાહ્મણો પાછા જાય છે, અને જે સાધુ સંતો હતા બધા ગાય લઈને જાય છે પાછા, એમાંથી એક ગાય વિખૂટી પડીને એ પાછી એની ગૌશાળામાં આવી જાય છે. હવે પછી બીજી વાર શું છે, પાછા કોઈ બ્રાહ્મણને દાનમાં આપે છે ગાય, તો એ જે વિખૂટી પડેલી ગાય આવી ગઈ હતી ને એ દાનમાં પછી બીજા બ્રાહ્મણને આપી દે છે. તો એ ટાઈમમાં ઓલો પેલો બ્રાહ્મણ પાછો આવી જાય છે કે ભાઈ આ ગાય તો મારી છે, આ તો મારી વિખૂટી પડેલી ગાય હતી, અને અહીંયા પાછી આવી ગઈ છે, એટલે આને તો હું લઈશ. અને ઓલો બીજો બ્રાહ્મણ કહે છે કે આ તો મને દાનમાં મળેલી છે, એટલે આ મારી ગાય. એટલે કે બે બ્રાહ્મણો વચ્ચે ઝઘડા થાય છે તમારે. ત્યારે શું છે, નૃગ રાજા ઘણી બધી વિનંતી કરે છે, હાથ જોડે છે કે ભાઈ તમે લોકો ઝઘડા ન કરો, હું બીજી ગાય તમને આપી દઉં છું. તેમ છતાં પણ આ જો આપણો કે ને ઈગો હોય, એટલે ઈગો એવો ભટકાય છે કે ના ભાઈ આ ગાય જ મારી છે, અને નૃગ રાજાને કહે છે કે તું એક ગાયનું મલ્ટિપલ દાન કરસ, બીજા બધાને આપસ, અને પાછી મંગાવી લેશ, એમ ખોટી બધી રીતે નૃગ રાજા ઉપર પ્રમાણે આરોપ મૂકે છે અને બધું કરે છે. પછી અલ્ટિમેટલી એમાંથી એક બ્રાહ્મણ શું છે, નૃગ રાજાને શ્રાપ આપી દે છે કે જા આવી રીતે છે બધું ખોટી રીતે બધાને તું દાન આપસ, એક ગાય તું બધાને દાન આપીશ ને એવી તેમ કરસ તો આવતા જન્મમાં શિપકલીનો જન્મ મળશે. તો હવે આ જે છે નૃગ રાજા જે બહુ સરસ પુણ્ય કામ કરતા હતા, અને પુણ્ય કામ કરીને તમારે પુણ્ય કમાવાની કોશિશ કરતા જાય, જેની ઈચ્છા હતી, પુણ્ય કર્મ કરવા પાછળની ઈચ્છાથી કરતા હતા કે હું ઓર પુણ્ય કમાઈશ, અને ઓર પુણ્ય કમાઈશ તો મને ભગવાનની પ્રાપ્તિ થશે અથવા સ્વર્ગલોકમાં જઈશ. તો એવા એ હેતુ કરતા હતા, જેમ આપણે અત્યારે ઘણા બધા લોકો માનતા હોય છે એવી રીતે. તો એ પછી આવતા જન્મમાં છીપકલીનો જન્મ થાય છે, ઢેડ ગોરડીનો જન્મ થાય છે, અને પછી ભગવાન શ્રી કૃષ્ણના સ્પર્શથી આપણા બહુ પુણ્ય આત્મા હતી આમ તો નૃગ રાજા. અલ્ટિમેટલી ભગવાન શ્રી કૃષ્ણની એમની કૃપા થાય છે, જ્યારે એ લોકો ગોવાળિયા બધાની સાથે રમતા હોય છે ત્યારે એ કુવામાં જાય છે, અને કુવાને આ છીપકલીને ઢેડ ગરોડીને હાથ લગાડે છે, અને એની મુક્તિ થાય છે. અને મુક્તિ થયા પછી એને બધું જ્ઞાન આવે છે સાચું કે ના ભાઈ ભગવાનની ભક્તિ કરવી એ સૌથી સરસ છે, તો જ ભગવાનની સાચી પ્રાપ્તિ થાય છે, નહીં કે આપણે પુણ્ય કમાવા પાછળ પુણ્ય કરીએ અથવા સારા કર્મ કરીએ એનાથી આપણી મોક્ષ નથી, એનાથી આપણી સદગતિ નથી, અથવા એનાથી આપણી મુક્તિ નથી. ખાલી ભગવાનની ભક્તિ એક જ રસ્તો એવો છે કે જેનાથી આપણને મુક્તિ મળી શકે છે. તો આ રીતે એક શોર્ટમાં સ્ટોરી છે નૃગ રાજાની. હવે આપણે જોઈએ ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે. હવે આમાં બે ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. સૌથી પહેલા તો શું છે, કોઈ મનુષ્ય માની લ્યો સારા કર્મ કરતો હોય અને એક ઈચ્છા પ્રમાણે એક પોતાના પ્રાપ્તિ કરવા માટે કોઈ ચીજ માટે એને કર્મ કર્યું, અને પછી એની
ફળની જે પ્રાપ્તિ થાય એ ફળની પ્રાપ્તિ એની ઈચ્છા અનુસાર મળે તો બરાબર છે, પણ ઘણીવાર તો એવું થતું નથી. પોતે જે કર્મ કરે ઘણીવાર બહુ સારી મહેનત કરે આ કરે, પણ જેનું ફળ મળે છે એ એની ઈચ્છા પ્રમાણે કાં તો અધૂરું હોય છે, અપૂરતું હોય છે, અથવા તો આખું ઉલટું ફળ હોય છે. એને પોતે જે આશા વિનો રાખ્યું એવી ટાઈપનું ફળ મળે. તો ત્યારે માણસ શું કરે, મેં તો આટલું કર્યું, આમ કર્યું, તેમ કર્યું, મેં કોઈનું કઈ બગાડ્યું નથી, આમ તેમ કર્યું, તો મારી સાથે જ કેમ આમ થયું, એમ ઘણી વાર આપણને થાય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે જે મનુષ્ય નતો કર્મફળનો તિરસ્કાર કરે છે, એટલે કે જે ફળ એને મળ્યું એનો તિરસ્કાર નથી કરતો, એની અવગણના નથી કરતો, એને તુચ્છ નથી માનતો, અને એની સારી રીતે આમ તમારે સ્વીકારી લે છે. એટલે ન તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે. જો આ કરતો હોય તો સૌથી સારું, કે કર્મફળની કોઈ ઈચ્છા જ ન રાખે અને કર્મ કરતો જાય અને બધા કર્મ ભગવાનને સમર્પિત કરતો જાય તો બહુ જ સારું. એકદમ નિષ્કામ કર્મયોગની ફોલો કર્યો કહેવાય. પણ નોર્મલી તો આવું બધું કરતા નથી, અને જ્યારે ફળ મળે છે ત્યારે ઘણીવાર લોકો એને તિરસ્કાર કરે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને બે ચીજ સમજાવે છે, કે જે ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા પણ રાખે છે. તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા એક ઇનડાયરેક્ટલી આપણને સંન્યાસીની ડેફિનેશન આપે છે, કે સંસારમાં રહીને બી આપણે આપણા કર્મ કરવા છતાં કરીને બી આપણે, જેમ ભગવાન શ્રી કૃષ્ણ કીધું, કર્મ તો કરવા જ પડશે, કર્મ કરીને બી આપણે કેવી રીતે સંન્યાસીનું જીવન જીવી શકીએ છીએ. તો કે શું, આપણે પહેલા તો કર્મફળની ઈચ્છા નહીં રાખવાની, અને કર્મફળની ઈચ્છા ન રાખ્યા પછી બી માની લો આપણને જે કાંઈ પણ ફળ મળે, ઘણી વાર આપણે કોઈ કર્મફળની ઈચ્છા ના રાખ્યા વગર આપણે બહુ સારું કામ કરતા હોઈએ, પણ આપણી હારે ઉલટું થાય, ત્યારે આપણા મનમાં પ્રશ્નો થાય છે કે મારી હારે જ આવું થયું, એસા ક્યું હુઆ, મેરે સાથે ક્યું, એ ક્યું, વાય મી, વાય. હંમેશા આ મોટો પ્રશ્ન આપણા મનમાં ઉભો થતો હોય. એટલે કે જે મળે એનો આપણે ઇનડાયરેક્ટલી આપણે એનો તિરસ્કાર કરતા હોઈએ છીએ. એટલે આ ન કરવું હોય તો આ ન કરીએ, તો આ બે ચીજો આપણે કરેલી હોય તો ડેફિનેટલી આપણે સંન્યાસીનું જીવન જીવીએ છીએ એમ કહેવાય. આપણા ગ્રહસ્થ થયા છતાં બી, અને ગ્રહસ્થ જીવનની સાથે સાથે આપણે કેવી સરસ રીતે સંન્યાસી બની શકીએ એ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમજાવે છે. પછી કે છે, હે મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય એટલે કે આવો સંન્યાસી મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરી સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. એટ મીન્સ કોની મુક્તિ થાય છે, કોને મોક્ષ મળે છે, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કરી દીધું ક્લિયર. અને આમાં એક બહુ સરસ વર્ડ ભગવાન શ્રી કૃષ્ણ વાપરે છે, કે આવો મનુષ્ય સર્વ દ્વંદ્વો, એટલે કે બધા દ્વંદ્વો જે છે ને મનુષ્યના મનમાં ચાલતા હોય છે, કે હું આમ કરું, એમ ન કરું, મને આ ફળ મળ્યું, મને ઓલું ફળ મળ્યું, મને આવી રીતે થયું, મારે ઓલી રીતે થયું, આવા ટાઈપના કન્ટિન્યુઅસ એના મનમાં બધી છે ને ફાઇટિંગો ચાલતી જ હોય છે. એટલે કે એક જાતનું દ્વંદ એના મનમાં પેદા થતું જ રહેતું હોય છે. પણ જો આવો માણસ હોય, એટલે કે જે આવી ટાઈપની સંન્યાસથી જીવતો હોય, જે કર્મફળની ઈચ્છા બી ન કરતો હોય અને કર્મફળનો કોઈને તિરસ્કાર બી ન કરતો હોય, એટલે કે ને કે ભાઈ જે થયું એ બધું સારું થયું, જેવું થયું ભગવાનની મરજી પ્રમાણે થયું, એવી રીતે જીવતો હોય તો એને મનમાં કોઈ જાતની કોઈ દ્વંદ્વ પણ રહેતા નથી. એને કહીએ ને આપણે કે એકદમ ટોટલી પીસ ઓફ માઇન્ડ, કમ્પ્લીટ પીસ ઓફ માઇન્ડ, સત્ય ચિત્ત આનંદ. જેમ આપણે ગઈકાલે જોઈ ગયા કે શું છે, શરીરને સુખ જોવે છે, મનને શાંતિ જોવે છે, આત્માને આનંદ મળે છે. અને ક્યારે મળે આનંદ? જ્યારે આપણા મન એકદમ પવિત્ર હોય, શુદ્ધ હોય, મનમાં આવા જાતના કોઈ દ્વંદ્વ ન હોય, કોઈ દુવિધા ન હોય, કોઈ કન્ફ્યુઝન ન હોય, કોઈ ડાઉટ ન હોય, કોઈ કિંતુ પરંતુ ન હોય, ત્યારે જઈને આપણને એ આત્માને શાંત, આપણને સુખ મળે છે, શરીરને બી સુખ મળે છે, મનને બી શાંતિ મળે છે, અને આત્માને એકદમ સર્વોત્તમ આનંદ એટલે કે સત્ય ચિત્ત આનંદ મળે છે. તો આ શ્લોક બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં ઘણી બધી ચીજ સમજાવે છે. હવે આપણે આગળ જોઈએ કે છઠ્ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, કે ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી, પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલા વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. હવે પહેલા તો આપણને નિષ્કામ કર્મ શીખવાડી દીધું, કર્મનો તિરસ્કાર બી નહીં કરવાનો. હવે સાથે સાથે ઉપરાંત ભગવાન શું કહે છે આપણને, કે ભાઈ આપણે ભક્તિમાં બી જોડાવાનું છે. એટલે કે ભગવત ભક્તિમાં જોડાયા વિના, માની લો એ બધું તો કરી લીધું, પણ સાથે સાથે ભગવત ભક્તિ તો કરવી જ પડશે, એના વગર તો છુટકારો છે જ નહીં. જેમ આપણા ગયા અધ્યાયમાં જોઈ ગયા, ચોથા અધ્યાયમાં, કે અલ્ટિમેટલી આપણા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે આપણે ભગવાનની ભક્તિ તો કરવી જ પડશે. એટલે કે ભગવાનની ભક્તિ, ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થતો નથી. એટલે કે એ તો કરવું જ પડશે, કર્મનો ત્યાગ, પણ સાથે સાથે ભક્તિ પણ કરવી જ પડશે. ધીસ ઇઝ ઓલ્સો મેન્ડેટરી રિક્વાયરમેન્ટ.
પછી કે છે કે પરંતુ જે હવે કે બીજી સાઈડ આપણને લે છે કે ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. એટલે કે માની લો જે માણસ ભક્તિમાં પૂરેપૂરો પોતાને સર્વસ્વ રીતે એમાં સમર્પિત કરી દે અને સાથે સાથે આવી રીતે કર્મ કરતો હોય તો એને પરમેશ્વરની પ્રાપ્તિ બહુ જલ્દી થઈ જાય છે. અહીંયા આપણે શકીએ છીએ ફોટામાં કેવા સરસ બધા ભક્તો છે, કેટલા સરસ આનંદ છે, બધા એકદમ મન કેટલા પ્રફુલ્લિત છે, એકદમ મોઢા ઉપર સરસ મજાનું સ્મિત છે. પણ ડેફિનેટલી આવો જે ઢોંગી આપણે જે છે એવો આપણે કર્મ ત્યાગ નથી કરવાનો. આપણે આપણા સંસારમાં રહીને, આ દુનિયામાં રહીને આપણે નિષ્કામ કર્મ અથવા કર્મફળનો ત્યાગ કરીને આવી રીતે ભક્તિમાં ઇન્વોલ્વ થવાનું છે. એટલે કે જેને કહે ને કે આપણે બેલેન્સ લાઈફ જીવવાની છે. આપણા 3 મેઇન ચીજો શરીર, મન અને આત્મા. આપણે જો 24 કલાકને ડિવાઈડ કરીએ તો 8 કલાક આપણે આપણા શરીરને આપવાના, 8 કલાક આપણે આપણા મનને આપવાના અને 8 કલાક આપણે આપણી આત્માની શુદ્ધિ માટે આપવાના. તો આપણે કેટલું સરસ રીતે કરી શકીએ. 8 કલાકમાં આપણે જે શરીરને આપવાના છે એમાં આપણે ખાવું, પીવું, સૂવું એ બધું કરી શકીએ. 8 કલાક મનને શાંતિ માટે આપણા ગુણ પ્રમાણે, જેમાં આપણે ગયા હતા એમાં જોયું, આપણા ગુણ પ્રમાણે, આપણા સ્વભાવ પ્રમાણે અને આપણા કર્મો જે આપણને ફાવતા હોય, જેમાં આપણે એક્સપર્ટાઇઝ હોય, આ ટાઈપનું કોઈ આપણે વ્યવસાય કે કંઈક ઓક્યુપેશન ચૂઝ કરીએ અને આપણા 8 કલાક એમાં ગાડીએ. અને બાકીના 8 કલાક જો આપણે આત્માની શુદ્ધિ માટે આટલી સરસ ભક્તિ કરીએ તો કેટલી સરસ બેલેન્સ લાઈફ જીવી શકીએ આપણે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ઇનડાયરેક્ટલી આપણને હાઉ ટુ લીવ અ બેલેન્સ લાઈફ એ પણ સમજાવે છે આમાં. હવે 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, એટલે કે માની લો ભક્તિ બી કરે છે અને કર્મ બી કરે છે સાથે સાથે, એટલે ભક્તિ ભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે, ડેફિનેટલી આવી આત્મા એકદમ વિશુદ્ધ આત્મા હોય, અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. હવે ડેફિનેટલી આપણે કર્મફળનો ત્યાગ અથવા નિષ્કામ કર્મ કરતા હોઈએ અને ભક્તિમાં ઇન્વોલ્વ હોઈએ તો સ્લોલી ગ્રેજ્યુઅલી આપણા જે બધા ઇન્દ્રિયોના જે વિષયો છે ને એ પણ ઇનડાયરેક્ટલી આપણા કાબુમાં આસ્તે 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 આવતા જ જાય. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, દેટ મીન્સ રાખી શકે છે, દેટ મીન્સ એટલી કેપેસિટી પોતે બિલ્ડઅપ કરી લે છે, એટલો પાવર એનામાં બિલ્ડઅપ થઈ જાય છે કે પોતાનું મન અને પોતાની ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયો એના કાબુમાં આવી જાય છે, એના વશમાં આવી જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. તો એવો માણસ બધાને પ્રિય હોય છે અને બધા જીવો બી એને પ્રિય હોય છે. આવો માણસ બધાને ગમે. પછી કે છે, એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. આ જે આવો ટાઈપનો શ્લોક આપણે ગયા હતા એમાં બી જોઈ ગયા હતા, 20મો શ્લોક હતો કે આ ટાઈપનો મનુષ્ય જે હોય એ પોતાનું કર્મ તો કરતો જ રહેતા હોય અને કન્ટિન્યુઅસ કરતો રહેતો હોય, પણ એનાથી કોઈ કર્મથી આખી જે ભૌતિક દુનિયાના એમાંથી જે બંધનો છે એનાથી લિપ્ત થતો નથી. એને માયા ને બધું જે છે એને જકડાતું નથી, કારણ કે ટોટલી એની ઇન્દ્રિયોને બધું વશમાં છે અને ભગવાનને સમર્પિત થયેલો છે, ભગવાનને સમર્પિત થઈને બધા કર્મ કરે છે અને ભગવાનની ભક્તિ બી કરે છે. તો એને જે આજ માયા જે છે ને, ત્રિગુણી માયા, એનો પ્રભાવ હેઠળ એ તમારે કોઈ દી રહી શકતો નથી, એની ટોટલી એનાથી મુક્ત જેવો થઈ જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી, એટલે કે એનાથી બંધાતો નથી. હવે અહીંયા 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એક સરસ મજાની કમ્પેરિઝન આપે છે સમજાવવા. જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કરે છે, તે જેમ કમળપત્ર જળથી અસ્પૃશ્ય રહે છે, તે પાપ કર્મોથી પણ અલિપ્ત રહે છે. હવે કેવી રીતે માણસે કરવાના કર્મ અને બધાનું સમજાવે છે આપણને કે સૌથી પહેલા તો કર્મફળ પરમેશ્વરને સમર્પિત, એટલે કે જે કાંઈ પણ એને ફળ મળ્યું ભગવાનને સમર્પિત કરી દીધું. ઓકે ભગવાન, જે મને મળ્યું હું તમને સમર્પિત કરું છું, જેવી તમારી મરજી, એના પ્રમાણે મને ફળ મળ્યું. એટલે કે કોઈ જાતની એના પ્રત્યે જેને કે ને તિરસ્કાર ભાવના કે કાંઈ નહીં, જે છે એને સ્વીકારી લે તમારે. પછી કે છે કે સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કરે છે. હવે આસક્તિ રહિત એટલે કે ડેફિનેટલી એને કોઈ કર્મ કરવામાં જેને કે આપણે કોઈ ઇન્ટરેસ્ટ નથી કે ભાઈ હું આ કર્મ કરીશ તો મને આ મળશે, આ કર્મ કરીશ તો આમ થશે. જે મતલબ ગૃહ રાજાને હતું કે ભાઈ પુણ્ય કર્મ કરું છું એટલે ઓર પુણ્ય કમાઈશ, એટલે એવો કોઈ એને આસક્તિ હોતી નથી. તે જેમ કમળ, હવે અહીંયા કમ્પેરિઝન આપે છે, જે કમળ પત્ર જળથી અસ્પૃશ્ય, એટલે પાણીમાં અને કાદવમાં જેમ કમળ હોય છે તેમ છતાં પણ જે કાદવ એટલે કે ગંદકી જે છે એ સરસ મજાના કમળના ફૂલને જરાય ટચ બી નથી કરી શકતી કે કાંઈ નથી થતું. તો તેવી જ રીતે એવા માણસને આપણે જે છે ને
પાપ કર્મોથી અલિપ્ત રહે છે. આપણે આ દુનિયામાં રહીએ છીએ, ભૌતિક દુનિયામાં, તો જાણતા અજાણતા આપણાથી કોક ને કોક પાપ થવાના જ છે. ટોટલી પાપ રહિત તો આપણે લેવાના જ નથી, રહી જ નથી શકવાના. પણ તેમ છતાં બી જો આવી રીતે આપણે કર્મ કરતા હોઈએ અને કર્મફળને આપણે ટોટલી આસક્તિ છોડી દીધી હોય અને બધા કર્મફળ આપણે ભગવાનને સમર્પિત કરીને કરીએ, તો એવા જે જાણતા અજાણતા બી કોઈ પાપ થઈ જાય છે આપણને, તો પણ એ આપણને લિપ્ત નથી થતા, એનાથી આપણે અલિપ્ત રહીએ છીએ. જેમ કમળનું ફૂલ કાદવમાં રહીને બી અલિપ્ત રહીએ છીએ, અલગ રહે છે. એની સુંદરતા, એની કોમળતાને કાદવની સાથે કાંઈ લેવા દેવા નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એક સરસ મજાની કમ્પેરિઝન એ વ્યક્તિ એવા વ્યક્તિની સાથે કમ્પેરિઝન કરીને આપણને સમજાવે છે. પછી 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિય દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિ હેતુ માટે કર્મ કરે છે. હવે જેમ ભગવાન શ્રી કૃષ્ણે આપણને કીધું હતું ને કે ભાઈ હું પોતે પણ કર્મ કરું છું, કર્મ કર્યા વગર છૂટકો છે જ નહીં. એટલે કે આવા જે યોગીઓ છે, આવા જે સિદ્ધ પુરુષ છે, અથવા તો આવા જે સાધુ છે, અથવા આવા જે સંન્યાસી છે, જે આપણે આગલા શ્લોકમાં જોઈ ગયા, એ રીતે યોગીજનો પણ અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિ માટે હેતુ માટે કર્મ કરે છે. એટલે એ લોકો કર્મ તો કરે છે, કર્મ ક્યારેય મરતા સમય સુધી છોડતા નથી. અને એનો કર્મ કરવાનો હેતુ શું? તો કે ભાઈ મન, ઇન્દ્રિયો અને બધાની આત્મશુદ્ધિ માટે. એટલે કે આપણે જેમ લાસ્ટ અધ્યાયમાં સમજી ગયા ને કે ભાઈ આત્માને આપણે શું છે, સેવા ગમે છે, ભક્તિ ગમે છે, અને એનું અલ્ટિમેટલી લક્ષ્ય શું છે? તો કે આપણે એને પરમાત્મા સુધી પહોંચાડવાની છે. તો એ જે લક્ષ્યને ધ્યાનમાં રહીને એ લોકો હંમેશા ભક્તિમાં અનાસક્ત થઈને પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખીને અને શરીર ભોગોને બધાને છોડીને અને આત્માની શુદ્ધિ માટે જ કન્ટિન્યુઅસ કર્મો કરતા રહેતા હોય છે. હવે આવા એક સરસ મજાના આપણે યોગીજનનો ફોટો જોશું કે શ્રીલા પ્રભુપાદા, કે કેટલા સરસ યોગી હતા, જેમણે લગભગ 30 થી 40 વર્ષ પોતાની જિંદગીના આખી આ જે મુવમેન્ટ છે, કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ, એ ફેલાવવામાં કાઢી નાખી. એમણે ભારતમાં લગભગ 30 વર્ષ જેટલો પ્રયાસ કર્યો. 36મે વર્ષે જ્યારે એમણે દીક્ષા લીધી, ત્યાર પછી 69મા વર્ષે જ્યારે અમેરિકા ગયા ત્યાં સુધી, અને એમણે જેટલો ચાહ્યો તો એટલો એને સફળતા ન મળી. તેમ છતાં પણ એમણે એ ફળનો તિરસ્કાર ન કર્યો. આપણે જસ્ટ એક આ માણસ આપણે સાથે આપણી જે આપણે કહીએ ને પ્રભુ જેવા આપણે માણસ કહી શકીએ, શ્રીલા પ્રભુપાદા, એવી રીતે આપણે એના બધા શ્લોકની સાથે આને એટેચ કરીએ તો આપણને બધું સમજાશે કે 33 વર્ષની એમની અગાધ મહેનત છતાં બી એમને જેટલી જોતી તેટલી સફળતા ન મળી. તેમ છતાં પણ એણે કર્મફળનો ક્યારેય તિરસ્કાર ન કર્યો, ક્યારેય એમણે કર્મ કરવાનું છોડી ન દીધું. ના ભાઈ, મારે તો આ કરવું છે, કરવું છે. અને પોતે જે ભગવાનની મરજી હોય એ પ્રમાણે ચાલતા ગયા. અને થયું ત્યારે કેવું થયું કે 69મી વર્ષે જ્યારે એમણે અમેરિકા જવા માટેનું હતું, એમાં પણ એમને જે કાર્ગો શિપમાં બેઠા 2 હાર્ટ એટેક આવ્યા. તેમ છતાં બી એણે કર્મ કરવાનું પોતાનું છોડ્યું નહીં અને પોતે અમેરિકા પહોંચ્યા. પછી બી તમારે એણે કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ શરૂ કરી, અને ત્યાં જે 30-33 વર્ષમાં ન મળ્યું એ એમણે 3 વર્ષમાં મળી ગયું. કારણ કે 69મી વર્ષમાં જ્યારે ગયા, 70મા વર્ષે એમણે ત્યાં ઓલરેડી ઇસ્કોન સ્થાપિત કરી દીધું. 71મા વર્ષે પેલી અમેરિકામાં ન્યૂ જર્સીમાં રથયાત્રા શરૂ કરી દીધી. 72મા વર્ષે આપણે જે અત્યારે ભગવદ્ ગીતા લઈએ છીએ, એ ભગવદ્ ગીતા આપણી એમણે મેકમિલન કંપની દ્વારા પ્રસારિત થઈ ગઈ, તમારે પબ્લિશ થઈ ગઈ. તો આજે 3 વર્ષમાં એમને મળી ગઈ મહેનત. આ જ છે બધી ભગવાનની કૃપા. ઘણા માણસો સાથે આવી રીતે થતું હોય છે કે જે આખી જિંદગી મહેનત કરે, ઘણી મહેનત કરે, બહુ મહેનત કરે, પણ એને ફળ ન મળે. પણ એ શું છે, એ ફળને તિરસ્કાર નથી કરવાનો. આપણે ભગવાન ઉપરથી આપણી આસ્થા નથી છોડવાની. કે જે આજની તારીખમાં આપણે ઘણા જ માણસો સાથે જોઈએ છીએ કે જરા કંઈ થાય ન થાય, ભગવાન છે, હવે હું નથી માનતો, ભગવાનમાં હવે મને વિશ્વાસ નથી રહ્યો, મેં શું નથી કર્યું, મેં આમ કર્યું, મેં તેમ કર્યું, બસ એમ જ કરીને. અને એવી રીતે કર્મફળનો તિરસ્કાર કરે, ભગવાનની ભક્તિ છોડી દે, આ રીતે. તો આ આપણને એક આઈડિયલ એક્ઝામ્પલ છે. આ ચેપ્ટરમાં જેટલા શ્લોક છે એને આપણે બધા સાથે આને આપણે એટેચ કરી શકીએ. તો આ પણ યોગી પુરુષ છે, એમણે મરતા દમ સુધી તમારે, એટલે કે 80મે વર્ષમાં જ્યારે એનું મૃત્યુ થયું, એના 2 વર્ષ પહેલા એમણે ચૈતન્ય ચરિતામૃત બી આખું લખ્યું હતું. એટલે કે વિચારો, આ માણસ કેટલા હદ સુધી આપણે એક્ટિવ હતા કર્મ કરવામાં, અને એ પણ શું, આત્મશુદ્ધિના કર્મ કરવામાં. તો ધીસ ઇઝ અવર આઈડિયલ એક્ઝામ્પલ. આ ચેપ્ટર માટે તો બહુ જ એકદમ પ્રોપર એકદમ બેસી શકે છે. આપણે એકો એક શ્લોકમાં આપણે એની સાથે કનેક્ટ કરી શકીએ. હવે આપણે જોઈએ 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું સમજાવે છે. ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય, એટલે કે ગમે તેવા પરિણામ આવે, ભક્તિ ક્યારેય ન છોડે, એકદમ ભક્તિમાં સ્થિર થયેલો હોય મનુષ્ય પરમ શાંતિ પામે છે.
કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે. આપણે જે કીધું એ સિચ્યુએશન આવી ગઈ કે ભાઈ જે માણસ ભગવાનને ભક્તિમાં લાગેલો રહે છે અને બધા કર્મના ફળોનો ભગવાનને અર્પિત કરી દે છે તેને શાંતિ મળે છે. પણ શું જે માણસ નથી કરી શકતો એની હંમેશા આ ભૌતિક દુનિયા સાથે એ બંધાઈ જાય છે અને ફરીથી જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં એ પડે જ રાખે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોક દ્વારા સમજાવે છે. હવે 13મો શ્લોકમાં જોઈએ. 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે ત્યારે તે 9 દ્વાર વાળા નગર ભૌતિક શરીરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. હવે આ શ્લોક પણ બહુ જરૂરી છે. આમાં ઘણાનો પ્રશ્ન હોય છે ને કે ભાઈ આપણે આત્મા આપણને કર્મ કરાવે છે કે આપણે શરીર કર્મ કરવા છે, એનો પણ જવાબ ઘણા ગુહ્ય રીતે આનો એક જવાબ આમાં મળે છે આપણને. મેં તમને કીધું હતું કે આપણા જે આ બધા જે પ્રશ્નો હોય તમે કાગળ ને પેન સાથે લેજો, તમને બધી અલગ અલગ અધ્યાયમાં એવા શ્લોક આવશે કે જેનો તમને પાર્ટમાં જવાબ મળતો રહેશે. તો આપણે આને સમજીએ કે જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં, પ્રકૃતિમાં બધું આવી જાય છે, ઇન્દ્રિયો, કર્મેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો, પોતાની પ્રકૃતિને ઇવન 3 ગુણ જે છે એનાથી પણ પર થયેલો હોય છે. એટલે કે સતોગુણ, રજોગુણ, તમોગુણ છે, બધું એના વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે અને મનથી બધા કર્મો આમ છોડી દીધા હોય છે કે ભાઈ મારે શું છે, હવે કઈ જેમ કર્મ કરવાનું છે બસ એવી રીતે. એટલે કે એના પ્રત્યે જે છે ને આસક્તિ જે છે ટોટલી એના માઇન્ડમાંથી વહી જ ગઈ છે. એના આસક્તિ નામનો વર્ડ જ એના મનમાંથી નીકળી ગયો છે. ત્યારે તે 9 દ્વાર વાળા નગર, એટલે કે આપણું જે શરીર જે છે ને એ આપણે કહેવાય છે કે શું આપણે એને ઇન્દ્રિય ગ્રામ કહેવાય છે. હા, ઇન્દ્રિય ગ્રામ એટલે કે આપણી ઇન્દ્રિયોનું આખું ગ્રામ છે. ગ્રામ એટલે કે એક ટાઈપનું નગર એટલે કે શહેર ટાઈપનું. અને એમાં શું છે 9 દ્વાર, એટલે કે 9 દ્વાર એટલે 2 આંખ, આપણા 2 નાક, 2 કાન, 6 મોઢું, 7 અને 2 આપણા જેનિટલ્સ આગળ અને પાછળ. આ રીતે 9 દ્વાર છે, એટલે કે 9 ગેટ્સ છે. જેમ પેલાના જમાનામાં હતું ને કે મોટા મોટા જે નગર હોય એમાં અંદર ઘૂસવાના ગેટ બનેલા હોય, એમ આપણું આ જે ઇન્દ્રિય ગ્રામ છે એ ઇન્દ્રિય ગ્રામમાં અંદર ઘૂસવાના આવા 9 ગેટ છે. એટલા માટે કહેવાય છે કે 9 દ્વાર વાળા નગર જે ભૌતિક શરીર છે આપણું, માં કશું કર્યા કે કરાવ્યા વગર. અહીંયા આપણો જવાબ છે આપણો કે ભાઈ કોણ કરે છે અથવા કોણ કરાવે છે. પોતે તો કઈ કરતો જ નથી અને કે કઈ કર્યા કે કરાવ્યા વગર, એટલે કે આત્મા બી કઈ કરાવતી નથી એના માણસને અને સુખપૂર્વક રહે છે. એટલે કે એટલી સરસ પીસફુલ શાંતિવાળી લાઈફ એ માણસ જીવે છે જેને આવી રીતે બધી ઇન્દ્રિયોને વશમાં કરેલી હોય, ઇન્દ્રિયોના વિષયોને વશમાં કરેલા હોય, આપણા જે 9 દ્વાર છે એ એના પૂરેપૂરા વશમાં હોય, મન પૂરેપૂરું વશમાં હોય અને જે બસ ખાલી કર્મ કરતો રહેતો હોય અને એમ લાગે ને કે પોતે કઈ કરે છે કે નથી કરતો, કઈ એકદમ ન્યુટ્રલ સિચ્યુએશન હોય એવી ટાઈપથી ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. આમાં હું છે ને આપણે એક એક્ઝામ્પલ આપીશ. આપણે એક ઓલી સૂતળી હોય છે, ખબર છે, આમ બહુ જાડી એવી, બધાને મ્યુટ કરી આપણે એક સૂતળી હોય, તમને ખ્યાલ હશે, અને એ બહુ આમ ભારી વજન ઉપાડવા માટે આપણે સૂતળી ઉપાડીએ. હું દોરીની વાત નથી કરતો, જે ઓલી કાપડની જે દોરીની બધી બનેલી હોય છે ને એની સૂતળી, એ શેની હોય છે એટલી મને મારા ખ્યાલથી જ્યુટની એની જ બનેલી હોય છે એ સૂતળી. કોઈ મને હેલ્પ કરશે તો વધારે સારું રહેશે. કોઈ સૂતળી જો એવી જોયેલી હોય જાડી. હા, જ્યુટ ફાઈબરની બનેલી હોય. જ્યુટ ફાઈબર, હા બરાબર, મને એ જ હતું કે જ્યુટ ફાઈબર એકદમ જાડી ને એવી સૂતળી હોય. હવે લાંબી સૂતળી હોય, માની લ્યો એ સૂતળીને આપણે તમે એકવાર રાખો, આમ એક માની લો 8-10 ફૂટ લાંબી સૂતળી લીધી. હવે એ સૂતળીને તમે એક કિનારેથી છે ને જલાવો અને એ આસ્તે આસ્તે આગ એના મેળે જલ્દી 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 ઠેઠ જ્યાં સુધી સૂતળી જાતી હોય ત્યાં સુધી એના મેળે જ આખી જલી જશે. હવે એ છે ને સૂતળી એનો શેપ નહીં છોડે, એ એમ જ સીધી ને સીધી રહેશે, પોતે આખી રાખ થઈ ગઈ છે. હવે મને કહો એ સૂતળી તમને કોઈ કામમાં આવશે? કોઈ કામમાં નહીં આવે. પણ ખાલી નામ પૂરતી જે સૂતળી આપણને અત્યારે દેખાય છે, પોતે તો આખી જલી ગઈ છે. આપણે એ જલીને રાખમાં કન્વર્ટ થઈ ગઈ છે, ખાલી એને આપણે સંકેલી નથી, પણ એનો શેપ નહીં છોડે તમારે જ્યાં સુધી. તો હવે એવી સૂતળી આપણને શું કામમાં આવે? તો એવી જ રીતે અહીંયા શું હોય છે, એ માણસની સ્થિતિ હોય છે
એ કર્મ કરે કે ન કરે એને કઈ ફરક પડતો નથી, અને જે કર્મ કરતું હોય છે એમાં કોઈ જાતની કઈ આસક્તિ કે કઈ હોતી નથી. આવી જેમ સૂતળી કોઈ બાંધવાના કામમાં ન આવે એવી રીતે આ માણસ આપણને એ રીતે કોઈ આપણને, કારણ કે ટોટલી ભગવાનની ભક્તિમાં જ તમારે ડૂબેલો છે, ને જે કર્મ એને કરવાના છે એ રીતે કરી રહી જાય છે. બસ આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે આપણને કે કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. હવે 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે વિનમ્ર સાધુઓ, એટલે કે હવે ભગવાન પહેલા આપણને સંન્યાસી વર્ડ યુઝ કર્યો, પછી આપણે યોગી વર્ડ યુઝ કર્યો ભગવાન શ્રી કૃષ્ણ, હવે સાધુ વર્ડ યુઝ કરે છે. આ બધું આપણને જે માણસ સંસારમાં રહીને કહે છે એ છે ને એના જ માટે બધા વર્ડ છે. એમ નથી કે કેવી જે જંગલમાં ગયા છે એના માટે સાધુઓ વર્ડ છે વપરાયેલો છે, એના માટે યોગીઓ વર્ડ વપરાયેલો છે, એના માટે સંન્યાસી વર્ડ વપરાયેલા છે, એવી રીતે નથી. આપણે અહીંયા જે સંસારમાં રહીને બધા આટલા સરસ રીતે જે કર્મ કરે છે એના માટે ભગવાન શ્રી કૃષ્ણે અલગ અલગ બહુ એડજેક્ટિવ વાળા વિશેષણ વાળા શબ્દો વાપર્યા છે, અને બહુ રિસ્પેક્ટફુલ વર્ડ છે બધા. વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાન, યથાર્થ જ્ઞાન એટલે કેવું જ્ઞાન? સૌથી પહેલું તો આત્મજ્ઞાન, કર્મ કેવી રીતે કરવાનું એ જ્ઞાન, પોતાના જીવનનું લક્ષ્ય શું છે એ જ્ઞાન, ભક્તિમાં કેવી રીતે રહેવું એ જ્ઞાન, કર્મફળનો ત્યાગ કેવી રીતે કરવો એ જ્ઞાન, કર્મફળને કોઈ તિરસ્કાર નહીં કરવાનું એ જ્ઞાન. એટલે કે આ બધું જ્ઞાન જે અત્યાર સુધી આપણે મેળવેલું છે ને એ બધું યથાર્થ જ્ઞાન છે, સાચું જ્ઞાન છે. એટલે કે બધું યથાર્થ જ્ઞાન એને મેળવેલું હોય ના પ્રતાપે, હવે એના ઇન્ફ્લુએન્સથી એટલે કે એના પ્રભાવ હેઠળ વિદ્વાન તથા વિનય બ્રાહ્મણ. હવે શું છે કે વિદ્વાન અને વિનય બ્રાહ્મણ બધાને ગાય, હાથી, કૂતરા, ચંડાળ બધાને સમાન દ્રષ્ટિથી જુએ છે. અહીંયા આપણે સમત્વ ભાવ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેળવવાનું કહે છે કે જે માણસને આ જ્ઞાન હોય, જે મેં તમને 5-6 ચીજ ગણાવી પ્રમાણે, અને આ જ્ઞાન સંપૂર્ણ રીતે પ્રાપ્ત કરેલો હોય એવો સાધુ આપણે વર્ડ યુઝ કરીએ, જે ભગવાને યુઝ કર્યો છે એવો સાધુ શું છે. અહીંયા જેમ કે અલગ અલગ ફોટા આપેલા છે, આપણે એક એક કરીને લઈએ. જેમ કે વિદ્વાન, માની લો કોઈ વિદ્વાન માણસને મળે છે, આ એક બહુ વિદ્વાન માણસ બેઠો છે, એના પણ આત્મા છે એની અંદરમાં. પછી વિનય બ્રાહ્મણ, અહીંયા કોઈ બ્રાહ્મણ બી હશે, આપણે જોશું ફોટોમાં, જેમ કે માની લો આ બ્રાહ્મણ છે એવી રીતે છે. પછી ગાય, હાથી, કૂતરા, મારા ખ્યાલથી કદાચ નેક્સ્ટ ના અહીંયા આપણે જેમ કે ગાય, હાથી, કૂતરાનો બી ફોટો હશે જ કદાચ. કૂતરાનો તો આ રહ્યો, હાથીનો ફોટો અહીંયા નથી દેખાતો, પણ ખેર એની હાથીના અલગ અલગ પ્રાણી તો છે જ. કૂતરા તથા ચંડાળ, એટલે ચંડાળ એટલે કે શું, જે માણસ ડોગ ઈટર કહેવાય આપણે, એટલે કે જે એકદમ નીચલી યોનિનો માણસ આપણે કહી શકીએ એવી રીતે. ને બધાને સમાન દ્રષ્ટિથી જોવે છે. હવે સમાન દ્રષ્ટિ એટલે કઈ દ્રષ્ટિથી જોવે છે? એની બે આંખ તો સમાન જ છે એમ નથી, પણ શું છે બધામાં આત્માનો વાસ જોવે છે, એને બધામાં આત્મા દેખાય છે. તમે જોશો અહીંયા જેટલા પ્રાણી છે એ બધામાં બી આત્માનો હાઇલાઇટ કરીને દેખાડેલું છે, પ્રકાશ રૂપે દેખાડેલું છે, એ બધામાં આત્મા રહેલો છે. તો આ જે માણસ જે આવો સાધુ હોય છે એ બધામાં મનુષ્ય હોય કે પ્રાણી હોય કે કોઈ નાના એવા જીવજંતુ કોઈ બી હોય, બધામાં એ પરમેશ્વરનો જે અંશ છે, આત્મા જે છે એ બધામાં આત્મા જોશે, એટલે કે બધાને સમત્વ ભાવથી જોશે. આજે આપણે ઘણી વાર શું હોય છે, આપણી બાજુમાંથી કોઈક એવો માની લો કોઈ ભિખારી કે કોઈક એવો માણસ, કદરૂપો માણસ એવો આપણે કામ થઈ જાય, આમ જવા દે તો શું છે ભાઈ, વોટ ઇઝ ધીસ? એ પણ તો એમાં પણ તો આત્મા જ છે. ઇવન કોઈ નાનું નાનું જીવજંતુ કે કાંઈ બી હોય તો એ આપણે તરત એને આવી કામ કંઈ કરવા માંડીએ. એટલે બધામાં આપણે આત્મા જોવાનો છે, અને એ આત્મા જો જોઈએ તો આપણે એની સાથે એવી રીતે બિહેવ કરશું? ડેફિનેટલી નોટ. આપણે બધામાં સમત્વ ભાવ કેળવવાનો છે. સમત્વ ભાવ કેળવીને આપણે બિયોન્ડ બોડી, એટલે કે શરીરની અંદરમાં શું વસે છે ત્યાં આપણી નજર જાવી જોઈએ. કેમ આપણી સરસ કોઈ બાજુમાંથી કોઈ સરસ મજાનું માણસ જાતું હોય, દેખાવડું માણસ જાતું હોય, સુંદર માણસ જાતું હોય તો તરત આપણી આ જો કેવું સરસ છે, કેવું સુંદર છે, હવે તો એ નથી જોવાતું, હવે તો કપડા બી જોવાય છે, જો કેટલા સરસ કપડા પહેર્યા છે, કેટલો સરસ મોબાઈલ છે, આ છે બધું. પણ એ બધું માણસે, આટલા વિનમ્ર સાધુ માણસો એ બધું જોતા જ નથી. શું જોવે છે? આત્મા જોવે છે, અને આત્મા જેટલી સુંદરતા બીજી કોઈ ચીજમાં છે જ નહીં. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમાન દ્રષ્ટિ કેળવવાનું બધા પ્રત્યે કહે છે. હવે એક અહીંયા નાનકડી સ્ટોરી વિશે આપણે 21મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આવો જીવન મુક્ત, એટલે કે પાછો જો એક એક જે વિશેષણ વાપર્યા છે ને ભગવાન શ્રી કૃષ્ણ, એ આપણે સમજવા જેવા છે. એક એક વિશેષણ પાછળ કેટલો મિનિંગ છે, અને આપણે જે રીતે એમને ગુહ્ય રીતે સમજીએ, એની પાછળનું સિક્રેટ મિનિંગ સમજીએ તો પણ આપણને ઘણું બધું સમજવામાં આવી જાય. આવો જીવન મુક્ત એટલે કે પોતાનામાં જીવ તો છે તે પણ છતાં જીવન મુક્ત થઈ ગયો, લાઈફ એકદમ ફ્રી થઈ ગઈ.
આજે બધા માણસોને એવું જ જોવે છે ને, મારે એકદમ ફ્રી લાઈફ જોવે છે, મારે થોડી શાંતિની લાઈફ જોવે છે, મારે થોડી આરામની લાઈફ જોવે છે, મને લાઈફમાં થોડો આનંદ જોવે છે. બસ પણ એ બધું ક્યાંથી મળે જ્યારે તમે આ બધું કરો ત્યારે ને? પણ ના, એ તો નથી. તો આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતો નથી. એટલે કે આપણે ઇન્દ્રિયોને તૃપ્ત કરવા માટે, ઇન્દ્રિયોની સુખ માટે આપણે જે કાંઈ પણ હોય છે એના પ્રત્યે કોઈ આકર્ષણ, એને કોઈ એટ્રેક્શન હોતું જ નથી. પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એટલે સત્ય ચિત્ત આનંદ, બસ એવી રીતે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ. હવે પાછો બીજું એક ભગવાન શ્રી કૃષ્ણ આ વિશેષણ આપે છે કે આવા જે માણસો હોય છે એ લોકોને ઓલરેડી પોતાની અંદરમાં આત્મ સાક્ષાત્કાર થઈ ગયો હોય છે. પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે આનંદ સુખ ભોગવે છે. એટલે કે હંમેશા ભગવાન આત્માની સાથે જ હોય છે, ભગવાનની ભક્તિમાં જ હોય છે, અને એટલું સરસ અનંત અંદરથી સુખ ભોગવે છે કે એની કોઈ કમ્પેરિઝન નથી, કોઈ લિમિટ બી નથી. ને દિવ્ય આનંદ, અનંત આનંદ એને મળે છે આવા માણસોને, આવી ભક્તિમાં રચ્યા પચ્યા માણસોને. અહીંયા એક નાનકડી સ્ટોરી છે. આ હરિદાસ ઠાકુર છે, જે બાય બર્થ મુસ્લિમ હતા, પણ એમનું નામ પછી જે પ્રમાણે ભગવાનની ભક્તિમાં લાગ્યા પછી હરિદાસ ઠાકુર થઈ ગયું. અને એ ચૈતન્ય મહાપ્રભુજીના બહુ માનીતા અને બહુ પ્રિય ભક્ત હતા. જેમ ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન જેમ પ્રિય હતો, એવી રીતે ચૈતન્ય મહાપ્રભુજીના બહુ પ્રિય ભક્ત હતા. એટલા માટે પછી એનું આગળ ઓર નામ આવી ગયું હતું, નામાચાર્ય હરિદાસ ઠાકુર. હવે આમની વિશેષતા શું હશે આપણે જાણીને સરપ્રાઈઝ થશે. આખા દિવસમાં 192 માળા કરતા. એ બોલે, જસ્ટ કાઉન્ટ કરી જો. મારે ખ્યાલથી 7 મિનિટની એવરેજ સીપી કરશું ને તો એ લગભગ 22 કલાક જેવો તમારો ટાઈમ એમાં કન્ઝ્યુમ થઈ જશે. 24 કલાકમાંથી 22 કલાક ભગવાનનું નામ લેતા, અને ફક્ત 2 કલાક પોતે પોતાના ખાવા પીવાનો ટાઈમ ને આજે મળત્યાગ ને બધાનો કરવાનો હોય એમાં રહેતા તમારે. અને ખાવા પીવાનું તો ક્યાંયથી બી એમને મળી જતું, અને બહુ સરસ ભક્ત હતા. આની પણ એક સરસ મજાનો આપણા ઇસ્કોન દ્વારા તો એક આખું ફિલ્મ બનેલી છે તમારે, તો એ ફિલ્મ બી આપણે જોઈ શકો છો. અને સંક્ષિપ્તમાં હું તમને અહીંયા બતાવું છું કે એ કેવી રીતે હતા. કે અહીંયા જે આપેલી છે ને એ આ માણસની સાથે કમ્પેરિઝન કરેલી છે આખા શ્લોકની. તો આપણને સમજાશે કે આવી ભક્તિમાં ડૂબેલા હતા આ હરિદાસ ઠાકોરજી. તો હરિદાસ ઠાકોરજી છે ને આવી રીતે મુસ્લિમ હતા અને પોતે ભક્તિમાં ડૂબેલા હતા. તો એમના જે ધર્મના આપણે કહી શકીએ, અત્યારે આપણે જેમ કે મુસ્લિમ હતા તો એ પ્રમાણે એમના એ લોકોમાં જે એવા મોટા મોટા માણસો હતા એ લોકો બધાને બહુ આના તરફ બહુ ઈર્ષ્યા કેળવે છે, અને એને બહુ જલન થાય છે કે આ માણસે આમાં કુળમાં જન્મોને આમ કેમ કર્યું ને એમ કેમ કર્યું ને એવું બધું. અને એને એના માર્ગમાંથી વિચલિત કરવા માટે ઘણા બધા પ્રયાસો કરે છે. તો એ લોકો શું છે, એક કાવતરું રચે છે. એક આ વેશ્યા છે, આ વેશ્યાને બોલાવે છે, પ્રોસ્ટિટ્યુટ તમારે એ ગામની, અને એને કહે છે કે તારે આની ભક્તિ ભંગ કરવાની છે, તારે એને વિચલિત કરવાનો છે, કારણ કે આ માણસ પાપી છે, ઢોંગી છે, એવી રીતે બધું એને સમજાવે છે. તો આ વેશ્યા કહે છે કે ભાઈ ઠીક છે, મને તમે જે મારે જોઈએ છે તમે આપી દો, હું એને જઈને વિચલિત કરી દઈશ, એની ભક્તિ ભંગ કરાવી દઈશ. તો હવે આ લોકો બધા એગ્રી થાય છે. પછી આ વેશ્યા એમની પાસે આવે છે એક દિવસે, લગભગ રાતના માની લો 11:30-12 વાગ્યાની ટાઈમમાં આવે છે, અને આવીને કહે છે કે મારે તને આલિંગન કરવું છે. હરિદાસ ઠાકોરજી કહે છે કે ઠીક છે, તું અહીંયા બેસ, મારા જાપનો મંત્રને પૂરું કરી લો, પછી તારી જે ઈચ્છા હશે એ તૃપ્ત કરીશ. હવે આટલું સાંભળીને ઓલી વેશ્યા તો સમજી જાય છે કે હા, સાચો પાખંડી છે, ઢોંગી છે, હવે આ મારા ઝાડમાં આવી ગયો છે. અને હરિદાસ ઠાકોરજી તો સવારે 5 વાગ્યા સુધી તમારે હરિનામ હરિનામ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે મંત્ર જપે જ રાખતા હોય છે. અને આની તરફ જોતા બી નથી, અને આને કઈ થતું બી નથી. સવારે 5 વાગે થઈ ગયા, બ્રહ્મ મુહૂર્ત થઈ ગયું, અજવાળું થવા માંડે છે. હવે આ વેશ્યાને જરા ડર લાગે છે કે મને કોઈ જોઈ જશે તો હવે આ પણ તમારે ત્યાંથી નીકળી જાય છે. અને ત્યારે પછી કે છે હરિદાસ ઠાકોરજી, ઠીક છે, હું અત્યારે કે છે તમે તો મને કીધું કે હું માન કરી લઉં અને પછી તમે મને આલિંગન કરવા દેશો, તો કે મને ટાઈમ લાગી ગયો, હવે એક કામ કર, તું કાલે આવજે, કાલે થોડી વહેલી આવી જશે, તારી ઈચ્છા જે હશે એ પ્રમાણે જોશું આપણે. બીજે દિવસે પાછી આવે છે 11 વાગે, કે ઓલી બી એમ સમજે છે કે ચાલો બંને એકબીજાને બેવકૂફ બનાવે છે. બીજે દિવસે 11 વાગે પહોંચી જાય છે. તો એ પ્રમાણે પણ પછી કરે છે. ત્યારે પણ હરિદાસ ઠાકોરજી એમ જ કહે છે કે ના ભાઈ, હું પેલા માળા જપી લઉં, પછી હું તને તારી ઈચ્છા તૃપ્ત કરીશ. ઓકે, ઠીક છે. હવે આ પાછી બેસે છે. બીજે દિવસે પાછું એ શેડ્યુલ, સવારે 5 વાગી ગયા, કઈ થયું નહીં, અને આ બેઠા બેઠા આના પણ મનમાં
ઓ હરી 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 હરે કૃષ્ણ એમ કરીને 2-4 વાર બોલે છે. અને એના મનમાં બી આસ્તે આસ્તે કંઈક ને કંઈક ભાવ આવવા માંડે છે, કારણ કે આ એની ભક્તિમાં જ લીન છે. એને આને કઈ થતું નથી. આ ઘણા બધા એવા નખરા કરે છે, આમ તેમ કરે છે, તો પણ આને કઈ હરિદાસ ઠાકોરજીને એનાથી કઈ ફરક પડતો જ નથી, કારણ કે બધી એમની ઇન્દ્રિયોને બધું એમના વશમાં છે. પછી બીજે તો પાછો કે છે કે અચ્છા ઠીક છે, હવે આજે તું થોડાક ઓર વહેલી આવજે, હું તને ઈચ્છા કરીશ. તો પાછી ત્રીજે દિવસે આવે છે, ત્રીજે દિવસે રાતના આવે છે, અને પાછું એ શેડ્યુલ. હવે ત્યારે પછી ત્રીજા દિવસના અંતે આ જે પ્રોસ્ટિટ્યુટ હતી તમારે, એ બધું સમજી જાય છે કે ભાઈ ના ભાઈ આ તો સાચા ભક્ત છે. એક એની નજર બી આમ તેમ નથી થતી, અને ભક્તિમાંથી એનું 1 સેકન્ડ બી એનું મન ક્યાંય ઉચકતું નથી. તો પછી ત્યારે પછી રાતના તમારે એની માફી માંગે છે, એમના પગે પડે છે, અને કહે છે કે ભાઈ હું સમજી ગઈ છું, તમે સાચા ભક્ત છો, મને તો આવી રીતે બધું કહેવામાં આવ્યું હતું, એટલા માટે મેં આમ કહ્યું. ત્યારે હરિદાસજી કહે છે કે ભાઈ હું તો પહેલે જ દિવસે સમજી ગયો કે ભાઈ કોણ મારી પાસે આટલી રાતના કોઈ આવે, કોણ સ્ત્રી આવે તમારે, તો મને તો કઈ મતલબ હતો જ નહીં. પછી આ કહે છે, એની શરણાગતિ લે છે, અને કહે છે કે મને તમે શિષ્ય બનાવો. તો શિષ્ય બનાવતા પહેલા હરિદાસ ઠાકોરજી કહે છે કે સૌથી પહેલા તું જે વેશ્યામાં છો, એ વેશ્યા તું છોડી દે, અને જે કાંઈ પણ તે અત્યાર સુધી સંપત્તિ એકઠી કરી છે, એ કોઈક તું એવા ગરીબ સંતને ત્યાં જઈને એને બાટી દે, કે જેને જરૂરિયાત હોય અને જેને જીવન નિર્વાહ કરી શકે એવી રીતે, કારણ કે એનો કોઈ દુરુપયોગ ન થવો જોઈએ. તો આ રીતે એ એને આપે છે, અને પછી બીજે દિવસે એકદમ એને કહે છે કે સરસ રીતે સ્નાન કરીને શુદ્ધ કપડાં પહેરીને એમ આવજે તમારે. અને પછી આવે છે, આમની શરણાગતિ લે છે, અને શિષ્ય બને છે, અને પછી કહે છે કે મારે શું કરવાનું. ત્યારે હરિદાસ ઠાકોરજીને કહે છે કે બસ તું બેસ, અને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એનો તું મંત્રનો જાપ કર, જેમ હું કરું છું. તો આ પછી બેસી જાય છે, શરણાગતિ લઈ લે છે, શિષ્ય બની જાય છે, અને સરસ રીતે મંત્રનો જાપ કરે છે. ગામમાં બી બધા લોકો આવીને જોવે છે, તો એ લોકોને પણ સરપ્રાઈઝ થાય છે કે એક વેશ્યા આવી રીતે કેવી રીતે થઈ તમારે. અને હરિદાસ ઠાકોરજી પછી ત્યારે એ ગામ છોડીને પ્રસ્થાન કરે છે, અને એ બીજી જગ્યાએ વહી જાય છે, અને પોતે પોતાનું જે ભક્તિમાં લીન હતા એ રીતે પોતે લીન રહે છે. તો આ એક તમારે સરસ મજાની સ્ટોરી છે આ શ્લોકના સંદર્ભમાં, કે આવી ટાઈપની ભક્તિમાં આપણે જો ઇન્વોલ્વ રહી શકીએ તો આપણને પણ આત્મ સાક્ષાત્કાર થઈ શકે, અને આપણે પણ જીવન મુક્તિ યુક્ત થઈ શકીએ. 2-3 વિશેષણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે, તો પણ અને પરબ્રહ્મની એકાગ્ર હોવાને કારણે અનંત સુખ બી આપણને મળી શકે. તો આ રીતે આપણી જો ભક્તિ હોય તો ડેફિનેટલી આ બેનિફિટ આપણને પણ મળવાના પરિષદ ભગવાન આપણને રસ્તો દેખાડે છે. તો આ એક હતું. હવે આપણે લઈએ 22મો શ્લોક. પણ એકચ્યુઅલી આપણી ઇન્દ્રિય કેવી છે? હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બધું ખબર હોય ને એવું લાગે છે કે શું થાય છે એ જોઈએ. હવે આપણે કે બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખો ભોગમાં રસ લેતા નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણ સ્વરૂપ બની રહે છે. હે કોંતે, આવા શીખોનો આદિ તથા અંત હોય છે, તેથી સુગ્ન મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે ભાઈ બાકી બધા કરે છે શું એકચ્યુઅલી. અહીંયા તમારે 5 પિક્ચર્સ આપેલા છે. 5 પિક્ચર્સ તમને શોર્ટમાં સમજાવીશ કે આપણી પણ અલગ અલગ ઇન્દ્રિયોથી, અથવા તો આ જાનવરની બી અલગ અલગ ઇન્દ્રિયોથી શું શું એ લોકો કરે છે. સૌથી પહેલા તો આપણે જેમ કે દિવાળી ને બધું આવશે, તો આપણે જેમ કે લાઈટ હોય છે, તો લાઈટ વાળા ઘણા એવા મચ્છર ને કીડા ને બધું હોય છે, જે લાઈટની આગળ પાછળ જ ઘૂમે રાખતા હોય. જેવી લાઈટ ચાલુ કરીએ 10 થી 15 મિનિટ અંદરમાં આખી લાઈટમાં મચ્છર થઈ જાય, પાછી આપણે લાઈટ બંધ કરવી પડે અને થાય. તો આ બધા એવા મચ્છર ને કીડા જે હોય છે, એ લોકોની શું છે, આંખ, એટલે આંખની ઇન્દ્રિય તમારે બહુ પાવરફુલ હોય છે, અને જેવી લાઈટ દેખાય એના તરફ આકર્ષાય છે, અને આકર્ષાઈને એ લોકો એમાં તમારે નાશ પામે છે અલ્ટિમેટલી. પેલા તો લાઈટને જોઈને એની તરફ આકર્ષાય છે, ઘેરાય છે, એમાં ચોટે છે, અને પછી એના પ્રકાશથી ને એની અગ્નિથી, એટલે કે એની તાપથી એ પાછા મૃત્યુ પામે છે. અને જેવી લાઈટ બંધ થઈ જાય, આપણે જોઈએ કે ઘણા બધા ત્યાં મૃત્યુ પામેલા એવા કીડા હોય છે. પછી અહીંયા આવે છે મધમાખી, કે જેની નાક, એટલે કે સ્મેલ બહુ સ્ટ્રોંગ હોય છે, અને એ ફૂલની સ્મેલ જોઈને તમારે એના પ્રત્યે આકર્ષાઈ જાય છે, અંદર બેસી જાય છે, અને જેવું સંધ્યાકાળ થાય, ફૂલ માની લો બંધ થઈ જાય, તો એમાં જ ગુંગળાઈને મૃત્યુ પામે છે. અહીંયા આવે છે માછલી, કે ભાઈ એને કાંઈ બી એવો કાંટા જેવું દેખાય કે ઘણું બધું ખાવાનું છે, એ બધું નહીં જોવે સમુદ્રમાં, પણ જેવું એને કાંટા તરફ દેખાય છે, એકદમ સ્થિર કાંટો હોય અને જરાક આમ તેમ હલતો હોય, એમાં તરત પોતાની ઓલી જીભ નાખે. એની શું છે, જીભ સ્ટ્રોંગ હોય છે, અને એમાં તરત ફસાઈ જાય, અને પોતે અલ્ટિમેટલી શું થાય છે તો આપણે જાણીએ છીએ. એટલે આ રીતે એની ઇન્દ્રિય સ્ટ્રોંગ હોય છે. પછી અહીંયા આપણે છે ને હિરણ છે. હિરણની તમારે કાન બહુ સ્ટ્રોંગ હોય છે,
એટલે કે જે શિકારી લોકો હોય છે એ લોકો પેલા ડ્રમ ને બધું બજાવે અને એવી રીતે આવા બધા પ્રાણીઓને આકર્ષિત કરે અને પછી આખી ઝાડ બિછાવેલી હોય, જેવા આકર્ષિત થાય એ ઝાડમાં ફસાઈ જાય. અહીંયા તમે જોજો બધી એક જાતની ઝાડ ને એ રીતે બિછાવેલું છે અને એમાં આકર્ષિત થાય અને એમાં ફસાઈ જાય અને પાછો એ લોકો શિકારીને એ લોકોને હિરણને મળી જાય અને શિકાર કરીને એ લોકોને જે કરવું એ કરે. અને લાસ્ટમાં આવે છે આપણે હાથી. તો આ હાથીભાઈ જે છે એની સેક્સ ડિઝાયર બહુ સ્ટ્રોંગ હોય છે. તો જે શિકારી લોકો હોય છે એ શું કરે છે, પેલા પોતાના જે ટ્રેન્ડ હાથણી હોય ને એટલે કે ફિમેલ હાથી એને આગળ દોડાવે. હવે એની પાછળ હાથી જે છે એ દોડે. હવે હાથીને કાંઈ ન દેખાય, ખાલી હાથણી જ દેખાતી હોય અને જ્યારે શું છે આલામાં મોટો ખાડો કરેલો હોય એ લોકોએ ફસાવા માટે, ટ્રેપ કરવા માટે, અને હાથણી જે છે સાઈડમાંથી નીકળી જાય કારણ કે એને તો પોતાનો જીવ બચાવવો છે. અને એ પ્રમાણે જ્યારે હાથી જે છે અને એ હાથીને તો ખાલી હાથણી જ દેખાતી હોય, એને ખાડો દેખાય નહીં, ફટાક દઈને ખાડામાં પડે અને પછી લોકો એને ક્રેનથી આખું ઉચકે હાથીને કારણ કે બહુ ભારી હોય અને પછી એને સર્કસમાં એમાં લઈ જાય અને પોતાના પ્રમાણે યુઝ કરે અથવા તો બીજો કાંઈ બી યુઝ કરવું એ પ્રમાણે કરે. અને આપણે શું કરીએ છીએ નોર્મલી, જેમ આ શ્લોકમાં કહે છે કે આવા અહીંયા ભગવાન એક્સેપ્શન દેખાડે છે પણ આપણે આપણાથી ઉલટું થતું હોય છે કે બુદ્ધિશાળી મનુષ્ય પાછળ જે બીજું વિશેષણ વાપરે છે બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ દુઃખમાં રસ લેતા નથી કારણ કે તે બધા દુઃખના મૂળ કારણ બની રહે છે. અને હે કોંતે આવા સુખોનો આદિ તથા અંત હોય છે. આ પણ એક આપણે એક્ઝામ્પલ દ્વારા સમજાવું કે માની લો એક આપણે સરસ મજાનું ગાડી લીધી, હવે મર્સિડીઝ કે BMW કે ઓડી કોઈ બી ગાડી લીધી. આપણી ઇન્દ્રિય ઈચ્છા હતી કે મારે એક સરસ મજાની ગાડી લેવી છે, એકદમ હાઈ બ્રાન્ડ વાળી, જે મર્સિડીઝ આ BMW ને ઓડી એમાં ગણાય છે. ગાડી લીધા પછી શું છે, પોતે બહુ ખુશ થતો હોય અને એક દિવસ રાઈડમાં નીકળે, બધાને દેખાડવા નીકળે, બધાને કોઈકને બોલાવવા હોય તો બધાને બોલાવીને બી તમારે બધાને ગાડી દેખાડે કરે, તમારે બહુ પોતે ખુશ થાય છે. હવે શું છે, ગાડી લઈને નીકળે છે, થોડાક દિવસ તો ચલાવે છે. હવે એક દિવસ માની લો કોઈ એક બાજુમાંથી ગાડી પાસ થઈ ગઈ એની બાજુમાંથી અને એક ઘસરકો નાનો સ્ક્રેચ પડી ગયો ગાડીને, કોઈને ઇન્જરી કે કઈ થતી નથી અને લાંબો સ્ક્રેચ પડી ગયો એ ગાડીને. હવે જે સ્ક્રેચ પડે છે ને એ માણસના છે ને ગાડી ઉપર સ્ક્રેચ નથી પડતો, એના દિલમાં છે ને સ્ક્રેચ પડે છે. હે ભગવાન, મારી મર્સિડીઝ ને શું થઈ ગયું, હવે શું થશે, કેવી રીતે કરવું? એટલે કે એ જ ગાડી જે એક ટાઈમમાં એને સુખ આપતી હતી આ ટાઈમમાં હવે એને દુઃખ આપે છે કારણ કે એ સ્ક્રેચ ને રિપેર કરાવવા માટે એમાં જે ખર્ચો થશે ને એમાં એને નાનકડી હુન્ડાઈ આવી જશે, સેન્ટ્રો આવી જશે કે બીજી કોઈ નાની ગાડી આવી જશે. એટલો મોટો ખર્ચો એને એ ગાડીમાં થાય છે. એટલે પછી શું કે છે, ભાઈ મર્સિડીઝ અંદર, નાની ગાડી બહાર કાઢ, એવી રીતે. તો એ જે એને પેલા સુખ આપે છે હવે એના દુઃખનું કારણ બની ગયું છે. આવી રીતે ઘણી બધી ભૌતિક ચીજો સાથે થાય છે. જેમ કે મોબાઈલ, નવો મોબાઈલ લીધો હોય ત્યારે સુખ આપે, સ્ક્રીન તૂટી જાય, સ્ક્રેચ પડી જાય, જૂનો થઈ જાય, આઉટડેટેડ થઈ જાય, આઉટ ઓફ ફેશન થઈ જાય એટલે તરત આપણી પાછું દુઃખનું કારણ લઈને જઈએ, અરે ભાઈ તમે આવો મોબાઈલ હવે વાપરો છો, આ તો બહુ આઉટડેટેડ થઈ ગયો છે, નવો મોડેલ આવી ગયું લ્યો ને, આ શું કામ? એટલે કોઈ માણસ આપણને ઈગોને હર્ટ કરે ને એટલે ચાલો હવે આપણે, એટલે કે બધા સુખોનો આદિ તથા અંત છે. એટલે કે કોઈ સુખ પરમાનન્ટ નથી અને હંમેશા નાશવંત જ છે. અને એ જ સુખ એક મોમેન્ટમાં સુખ આપે છે અને બીજી સુખમાં આપણને દુઃખનું કારણ બની જાય છે. એટલા જ માટે કહે છે કે ભોગમાં રસ લેતા નથી કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. એટલે કે સુખનું ચીજ જ દુઃખનું કારણ બની ગઈ આ રીતે, અને પાછું ખતમ બી થઈ ગયું. તેથી સુખના મનુષ્યો તેમાં આનંદ લેતા નથી. પછી આપણે આ 5 એક્ઝામ્પલ જોયા. હવે આપણે જોઈએ આપણે મનુષ્ય શું કરીએ છીએ. આપણી તો બધી ઇન્દ્રિયો સ્ટ્રોંગ છે, બધી ઇન્દ્રિયના વિષયોમાં જ આપણે આખું આપણું જીવન કાઢીએ છીએ. મને આ ચીજ સરસ દેખાડીને મારે આ ચીજ લેવી છે, ઓ ઓલી તો બહુ સરસ છે, હવે ઓકે આ લેવી જોઈએ, આ કોઈ ચીજ બહુ સરસ સંભળાય મારે એની કે આ સાંભળવું છે, ઓલું સાંભળવું છે, આમ છે. એટલે બધી દરેકે દરેક આપણી ઇન્દ્રિયો પાવરફુલ છે એ રીતે જોવા જઈએ તો. અને આપણને બધામાં હંમેશા એ જ આપણે ઇન્દ્રિયોની રસની તૃપ્તિ કરવા માટે જ આપણે આપણું જિંદગી કાઢી નાખીએ છીએ. અને સૌથી મોટું તો આપણે ધન એકઠું કરવાની આપણી લાલસા, અને ધન એકઠું કરવા પાછળ આપણે કેટલું બધું કર્મ કરીએ છીએ અને કેટલી બધી અકર્મ વિકર્મ બી કરીએ છીએ આપણને પોતાને ખબર રહેતી નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ શ્લોકમાં સમજાવે છે કે શું છે. હવે આપણે આ છેલ્લો શ્લોક છે 29મા શ્લોકમાં. તેથી હવે કન્ક્લુડિંગ કે છે કે મને સમસ્ત યજ્ઞ તથા તપશ્ચર્યાઓનો પરમ ભોગતા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. એટલે કે હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે, 3 ચીજ આપણને કહે છે.
જો આપણને પરમ શાંતિ જોતી હોય અને સરસ રીતે સુખમય અને શાંતિ જીવન જીવવું હોય તો, અને સંસારના બધા દુઃખોમાંથી આપણને મુક્તિ પામવી હોય તો, સૌથી પહેલા તો શું કહે છે કે ભાઈ સમસ્ત યજ્ઞ અને તપશ્ચર્યાનો પરમ ભોગતા, એટલે કે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ, જે કાંઈ પણ આપણને ફળ મળે છે, અથવા તો ભૌતિક દુનિયામાં જે કાંઈ પણ ચીજ છે, એ બધાના ભોગતા આપણે નથી. જે દિવસે આપણે એને ભોગવવાની ઈચ્છા કેળવીને એ દિવસે જ આપણું દુઃખનું કારણ શરૂ થઈ જાય છે. એ દિવસથી જ આપણી જિંદગી આમ કે આસ્તે આસ્તે નષ્ટ થવા માંડે છે. એટલે બધી કારણ કે બધી જે સૃષ્ટિ છે ભગવાને જ બનાવેલી છે અને એ જ એના ભોગતા છે. આપણે તો એમાંથી પ્રસાદ રૂપે આપણે ખાલી લેવાનું છે, અથવા તો જે કાંઈ પણ ફળ આપણને મળે છે એ પણ આપણે ભગવાનને અર્પિત કરીને એમાંથી પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરવાનું છે. પણ જે દિવસે આપણે ભોગવવાની ઈચ્છા કેળવી લીધી, મારે આ ચીજ મેળવવી છે, મારે ઓલી ચીજ મેળવવી છે, એના માટે હું આમ કરીશ એમ કરીશ, ત્યાં આપણને પ્રોબ્લેમ શરૂ થઈ જાય છે. એટલે કે બધી ચીજોનો ભોગતા જે છે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે, કારણ કે એમની જ આ બધી માલિકીની બનેલી છે. સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર, એટલે કે બધા ગ્રહો, જેટલા બી ગ્રહો છે, આપણે તો ખાલી એક સૂર્યમંડળ વાળા આપણે પૃથ્વીને ગ્રહને જાણીએ છીએ, અને હોઈ શકે કે આવા બીજા ગ્રહોમાં બી કોઈ લાઈફ રહેતી જ હશે, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કીધેલું છે. અને ઘણા લોકો આજે સંશોધન એના ઉપર ચાલી બી રહ્યું છે કે બીજી ગાય ગ્રહોમાં લાઈફ છે કે નહીં. એવી રીતે હશે બી, અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સમસ્ત ગ્રહો તથા દેવોના, એટલે કે બધા દેવી દેવતાનો બી પરમેશ્વર પણ હું જ છું. અને લાસ્ટમાં કહે છે કે તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર, એટલે કે જેટલા પ્રાણીઓ છે, જેટલા મનુષ્યો છે, જેટલી યોનિઓ છે, 84 લાખની યોનિઓ છે, એ બધાનો હિત કરતા છું. હું કોઈનો તમારે ખરાબ નથી ઈચ્છતો. કોઈ મારી ભક્તિ કરે કે ન કરે, હું કોઈનું ખરાબ નથી ઈચ્છતો, બધાનું ભલું જ ઈચ્છું છું. એટલે કે આ ત્રણ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. અને આ રીતે જે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થાય છે, મારી ભક્તિમાં જે ઓતપ્રોત થાય છે, મારી સેવામાં જે ઓતપ્રોત થાય છે, તે મનુષ્યના સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. હવે આમાં એક નાનકડું એક્ઝામ્પલ આપીશ. જેમ કે માની લો એક રોઝ ગાર્ડન છે, અને એક માણસે એના ઘરની સાથે એ પોતાનું રોઝ ગાર્ડન ને એમાં રાખેલું છે. હવે રોઝ ગાર્ડનમાં ઘણા બધા નવા નવા ટાઈપના ફૂલો ને બધું આવે છે. હવે એ ગાર્ડનમાંથી હંમેશા કોક ને કોક આવી અને ફૂલો બધા ચોરી જાય છે. અને ઓલો જે માલિક છે એ સમજે છે કે ભાઈ મારા ફૂલો બધા જાય છે ક્યાં, ચોરાઈ કેવી રીતે જાય છે, બધા ફૂલો કેવી રીતે બધા વયા જાય છે. તો હવે એ શું છે કે ભાઈ ફૂલો ચોરાઈ જાય છે, એ પાછળ સિક્યુરિટી નહીં બેસાડે છે કે ભાઈ મારા ફૂલો જાય છે ક્યાં, કેવી રીતે થાય છે નહીં. અને એને ખબર પડે છે કે બાજુવાળા લોકો આવી રીતે બધા ફૂલો ચોરી કરે છે, અને પછી પાછા એ લોકો પોતે ફૂલો વેચે બી છે ને બધું કરે છે. આ રીતે ખબર પડે છે. તો એ માલિક ગુસ્સે થાય છે, અને પછી તો બધી બહુ મોટી સિક્યુરિટી અરેન્જમેન્ટ ને આ બધું લગાવી દે છે. તો માની લો હવે એક માણસને ખાલી પોતાના નાનકડું રોઝ ગાર્ડન બનાવ્યું હતું, અને જે રોઝ ગાર્ડનમાં એના ફૂલો ચોરાઈ જતા હતા, એ જોઈને એને એટલું ઓલું થયું. તો તમારે આપણે તો જેને કે ભગવાને જે આ બધી સૃષ્ટિ બનાવેલી છે, અને આપણે જયારે એને ભોગવવા માંડીએ, એટલે કે આપણે જે બહારથી આવતા અને ફૂલો ચોરવી જતા અને પોતે પોતાનું કરી લેતા, તો આપણે પણ જો એવી રીતે કરવા માંડીએ, આપણે આ ભૌતિક દુનિયાના બધા જે સુખો ને બધું માણવા માંડીએ, અને આપણે ભાગતા રહીએ, તો આપણે પણ તો ચોર જ કહેવાય ને. આપણે એકચ્યુઅલી એને ભોગવવાનો તો આપણને કોઈ અધિકાર જ નથી, કારણ કે બધી માલિકી તો બીજાની છે. ભગવાન શ્રી કૃષ્ણની જ આખી આ સૃષ્ટિ બધું બનાવેલી છે. આપણે કોણ છીએ? આપણો તો ધર્મ છે કે આપણે એની સેવા કરવાની. જેમ આપણે ગયા અધ્યાયમાં જોયો, આત્માનો ધર્મ છે સેવા કરવાનો, ભક્તિ કરવાનો. આપણે એમની સેવા કરવાની છે, ભક્તિ કરવાની છે, અને એમાંથી આપણને જે કાંઈ પણ પ્રસાદ રૂપે મળે અથવા ફળ રૂપે મળે, એ પણ આપણે અર્પિત કરીને આપણે ભોગવવાનું છે, નહીં કે આપણે ઓલી રીતે. કારણ કે આપણે આગલા અધ્યાયમાં એવી રીતે જોઈ ગયા કે પાપી ગણાય છે, એ શું પાપ ખાય છે એવી રીતે. તો અહીંયા બે ટાઈપના મેં તમને એક્ઝામ્પલ આપ્યા, એક તો ગુલાબનો, અને બીજું આપણે આગલા અધ્યાયમાં જોઈ ગયા એ રીતે. તો આ રીતે આપણે ભોગવવાનો કોઈ આપણને અધિકાર છે નહીં. આપણે જે દિવસે ભોગવવાની આપણી ઈચ્છા કેળવશું, એ દિવસે જ આપણું દુઃખ શરૂ થઈ જશે. એટલે કે પહેલું એ થયું ભોગતા, અને બીજું આપણે ભગવાન શ્રી કૃષ્ણને જ બધાનો માલિક સમજી લે કે આ બધી આખી ભૌતિક દુનિયાને બધું જે કાંઈ પણ છે ભગવાન શ્રી કૃષ્ણનું જ છે. આપણે શું કર્યું છે? આપણે કાંઈ નથી કર્યું. આપણે જે કાંઈ પણ કરીએ છીએ, મેં આ બનાવ્યું, મેં આ બંગલો બનાવ્યો, મેં આ ગાડી લીધી, મેં આમ કર્યું, મેં આટલી ડિગ્રી મેળવી, હું આટલા રૂપિયા કમાઉં છું, મારી પાસે આ છે, મારી પાસે આટલી બેંક છે. બધું શું છે? આપણું થોડી ને છે. બધું ભગવાન શ્રી કૃષ્ણની જ દેન છે, એમની જ કૃપા છે, એનાથી જ આપણને મળ્યું છે. તો આપણે પણ એમને જ માલિક રીતે બધાને સ્વીકારી લઈએ, અને લાસ્ટમાં આપણે આપણી સાથે એવું કાંઈ બુરું બી થાય તો આપણે કર્મફળને તિરસ્કાર નથી કરવાનો.
એ ભગવાનની જેવી ઈચ્છા હશે એ જ કર્યું હશે. એણે મારા માટે સારું જ કર્યું છે, કોઈથી મારો ગુરુ ઈચ્છશે જ નહીં. આ રીતે 3 ચીજો આપણે આપણી લાઈફમાં અપનાવી લઈએ તો આપણે એકદમ કમ્પ્લીટ શાંતિ અને કમ્પ્લીટ આનંદ આપણને મળી શકે. તો આ ભગવાન શ્રી કૃષ્ણ એક કન્ક્લુડિંગ શ્લોકામાં આપણને આ આખી ચીજ સમરાઇઝ કરીને સમજાવે છે. તો આ રીતે આપણો અહીંયા 5મો અધ્યાય પૂરો થાય છે. આઈ થિંક આઈ એમ ઓન ટાઈમ. યસ. તો હવે કોઈને પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ટુ એવરીવન. ગુરુજી, હરે કૃષ્ણ. હેલો. હા, હરે કૃષ્ણ. મને પૂછવું છે, આપણે તમે જે સંન્યાસ યોગ કહો છો તો આપણે જીવનમાં આને કેવી રીતે ગણી શકીએ આપણા પ્રોફેસર માટે સંન્યાસ યોગ? સંન્યાસ યોગ એટલે આપણે કોઈ કર્મ કરતા હોઈએ એટલે આપણે કેવી રીતે સંન્યાસ યોગમાં આપણે ગણી શકીએ? તમે શું તમારા પ્રોફેશન નું તમે કીધું મને, તો તમે કયા પ્રોફેશનમાં છો મને કહેશો જરા? સર, બીંગ એ ડોક્ટર, કે આપણે કેવું કે આપણે કોઈ બી સંન્યાસ આપણે કરવો આપણે પ્રોફેશનમાં કે વિચ વે વી હેવ ટુ બિહેવ, એટલે કેવી રીતે બિહેવ કરીએ તો આપણે જે ભગવદ ગીતામાં લખ્યું છે આપણે એને અનુરૂપ થઈ શકીએ. હા, તમે ડોક્ટર છો? હા સર. ઓકે, શું નામ આપનું પ્રભુજી? હા સર, ડોક્ટર મુકેશ પટેલ. સર પાછું તમારું હું રિપીટેશનમાં છું સર, તમારું જે લાસ્ટ ટાઈમ મેં ભર્યું હતું પાછું રિપીટ કરું છું. એક મિનિટ જરા. હા, ઓકે. અચ્છા, હા ડોક્ટર મુકેશ પણ, હા મેં જોયું હતું લાસ્ટ ટાઈમ બી હતા તમે હતા. હા પ્રભુજી. તો જો તમારો જો ડોક્ટરનો વ્યવસાય છે બહુ નોબલ વ્યવસાય છે, બહુ સારો વ્યવસાય છે તમારો. તો આમાં એવું છે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સંન્યાસ યોગ એ રીતે કહે છે કે એમ નથી કહેતા કે તમે જંગલમાં જઈને સંન્યાસ લો. ભગવાને જે બધા વિશેષણ વાપર્યા છે એ આપણે આ ભૌતિક દુનિયામાં રહીને ગ્રહસ્થ રહીને આપણે સંન્યાસીનું જીવન જીવવાનું છે. એમાં આપણને સૌથી સરળ ભગવાન શ્રી કૃષ્ણ પ્રક્રિયા બતાવે છે બધી, કે જે કંઈ પણ તમે કર્મ કરો છો, જેમ કે તમારો નોબલ પ્રોફેશન છે આજે ડોક્ટરીનો. આજે તમે ડોક્ટરીનો જે પ્રોફેશન જે છે, માનીને તમે જનરલ ફિઝિશિયન હશો અથવા સર્જન હશો, વોટ એવર ઇટ ઇઝ, તો તમે બધાની તમારા જે પેશન્ટ આવે તમે એની પાસેથી જે તમારી ઉચિત ફીસ હોય આ તે બધું લ્યો, એની સેવા કરો. કોઈ એવા પેશન્ટ આપે જે તમને બહુ એફોર્ડ ન કરી શકતા હોય તો એની તમે સારી રીતે એને કંઈક તમારે છૂટછાટ આપીને તમે એની સેવા કરો તો એ પણ એક પ્રકારની સેવા થઈ ગઈ. અને જે કાંઈ પણ તમે જે અર્નિંગ કરો છો અથવા ઇન્કમ કરો છો ને, એ તમે ભગવાનને સમર્પિત કરીને કરો કે ભગવાન તમારી જ આ બધી દેન છે, તમારી જ કૃપાથી મારે આ ઇન્કમ થઈ છે, તમારી જ કૃપાથી મને આ ડિગ્રી મળી છે, તમારી જ કૃપાથી હું બધાની સેવા કરી શકું છું. અને એવા ભાવથી લઈને તમે તમારો વ્યવસાયને કન્ટિન્યુ કરો તો એ ભગવાને તમે સમર્પિત કરીને જ કીધેલું કહેવાય. અને થોડું ઘણું એમાંથી જો તમારે સારું એવું સુખી સંપન્ન હોઈએ તો થોડું ઘણું દ્રવ્યદાન થતું હોય તો એ બી કરી શકીએ આપણે. અથવા તો બીજી જેમ અત્યારે તમે ગીતામાં જોડાણા એવી કોઈ બીજી બધી સેવાઓ હોય એ સેવાઓમાં તમે જોડાઈ શકો, પોતાનો સમય આપી શકો, પોતાનું યોગદાન આપી શકો. એવા કોઈ તમે કેમ્પ ઓર્ગેનાઇઝ કરી શકો પેશન્ટો માટે, ગામડામાં છે કે પછાત વર્ગો માટે. તો આ બધી બી તમારી પ્રભુ સેવા જ થઈ ગઈ, તમારી એક જાતની સંન્યાસી જેવી જ લાઈફ થઈ ગઈ. અને પ્લસ જે છે ને આપણે એમાં હવે તમને કહું કે ભૌતિક દુનિયાની રિલેશનમાં હવે જે અલગ અલગ ઈચ્છા હોય ને, જેમ કે ઘણા ડોક્ટર બનેલા હોય પણ એને શું હોય આ બધી ચીજમાં ઓછો ઇન્ટરેસ્ટ હોય. એને તો શું છે કે ભાઈ મારે કેટલા જલ્દી મારી વેલ્થ ક્રિએશન કરવી, કેટલા જલ્દી મારે બંગલો બનાવવો, કેટલા જલ્દી મારી ગાડી ઉભી કરવી, કે કેટલા જલ્દી મારે બધી દુનિયાના જે બધા એ ભોગો છે ભૌતિક દુનિયાના, એ બધા ભોગો ભોગવવા. તો એ હોય તો પછી ડેફિનેટલી સંન્યાસી જીવન નો કહેવાય. એ જેમ આપણે જે ફોટા જોયા ને કે એની અલગ અલગ ઇન્દ્રિયો દ્વારા એમાં આકર્ષાય છે અને ઇન્દ્રિયો તૃપ્ત કરવા માટે, ઇન્દ્રિયોને સુખી કરવા માટે એ એના બધા કર્મ કરે છે અને ફળની આશાની સાથે એ કર્મ કરે છે. તો એ થઈ ગયું તમારે એક જાતની બિલો ડિગ્નિટી વાળી લાઈફ. તો આ રીતે તમે તમારી લાઈફમાં બી સંન્યાસ કેવી રીતે આવી રીતે કેળવી શકો છો. ઓકે સર, થેન્ક યુ સર. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. બીજા કોઈને પ્રશ્ન? હરે કૃષ્ણ માતાજી, કોઈને પ્રશ્નો બીજા? મારે ખ્યાલથી ખ્યાતિ માતાજીએ કંઈક લખ્યું છે, લાસ્ટ 2 અધ્યાય મિસ થઈ ગયા હોય તો યુટ્યુબમાં જોઈ શકાશે. જી માતાજી, મેં ગઈકાલનો અધ્યાય તમારે અપલોડ કરી દીધો છે અને એની પહેલાનો દિવસનો હશે, એટલે કે લાસ્ટ 2 અધ્યાય, એટલે કે તમારે ત્રીજો અને ચોથો મિસ થયા હશે ને, તો ચોથો મેં કરી દીધો છે, ત્રીજો હું તમારે કરી દઈશ તો એ તમે જોઈ શકશો.
જય મેં શ્રી આજથી કૃષ્ણ શરૂ બાપજી. મને કર્યું છે. હા મારો એક માતાજી. ક્વેશ્ચન હતો. જેમ આપણે બધા જીવોમાં આત્માને જોવું જોઈએ એ આપણે શીખ્યું બરાબર. પણ કોક વાર શું થાય છે ખબર છે કે બીજા જીવોમાં, જીવજંતુમાં અને પ્રાણીઓમાં કદાચ જોઈ શકીએ, પણ આપણી જ સાથે રહેતા લોકો જેની સાથે આપણે રોજ કાંઈકનું કાંઈક થતું હોય, કોઈની ઉપર ગુસ્સો આવે, કોઈની ઉપર રાગ આવે, કોઈની પર દ્વેષ આવે, આપણા પોતાના છોકરાઓ કે આપણા પોતાના ઇનલોઝ, એ લોકો સાથે ડેલી રહીને એમાં આત્માના દર્શન કરવા, એટલે ખબર નહીં, મને એવું લાગે છે કે મારી માટે કોક વાર ડિફિકલ્ટ થઈ જાય છે ખબર હોવા છતાં. તો એ કેવી રીતના પ્રેક્ટિસ કરી શકીએ? તમારો માતાજી બહુ પ્રેક્ટિકલ પ્રશ્ન છે, અને તમે જે પ્રમાણે રિલેશન્સના મેન્શન્સ કર્યા કે તમારા સંતાનો પ્રત્યે અને તમારા ઇનલોસ પ્રત્યે, ઇટ ઇઝ બટ નેચરલ કે ઘણી વાર એવો ગુસ્સો આવે જ તમારે ઘરમાં. સાસુ સસરા કે એ લોકો કોઈ બી કાંઈ બી બોલ્યા હોય તો આપણને ગુસ્સો આવે, આપણા છોકરા લોકો કાંઈ આપણને કહી દે તો આપણને ગુસ્સો આવે. તો આમાં છે ને હું તમને એક પ્રેક્ટિકલ દ્રષ્ટાંત કહીશ. તમે તમારી લાઈફમાં મને કોઈ પ્રેક્ટિકલ એક્ઝામ્પલ કે કોઈ કહો તો હું તમને એનું સોલ્યુશન દેખાડીશ. તો એ ચીજ છે ને તમે મોરલેસ બધી જગ્યાએ ઇમ્પ્લિમેન્ટ કરી શકશો. કારણ કે આ ચીજ છે ને બહુ અઘરી નથી, બહુ સહેલી છે તમારે, કે બધામાં આપણે એક જ આત્માના દર્શન કરવા. તમારે કોઈ તમારો એવો ઇન્સિડન્સ કયો હા, કે એટલે તમારું મારા છોકરાઓ રિએક્શન છે ને શું બહુ હતું અને જ નાના છે. હા, તો 3 જ વર્ષના છે. તો હું એ લોકો માટે આમ જનરલી ટ્વિન્સ છે મને. તો હું થોડીક પ્રોટેક્ટિવ થઈ જાઉં કે મતલબ કે મને ખબર છે કે હું મધર છું, મારે એ લોકોનું, તો હું સ્ટ્રિક્ટ પણ થઈ જાઉં ઘણીવાર. બંને એકબીજાને જ્યારે હાથ ઉપાડે કે કાંઈ થાય તો બહુ જ ગુસ્સો આવે, કે માને નહીં ત્યારે ગુસ્સો આવે, બૂમાબૂમ કરું. એક એ વાત. પછી મને રિયલાઈઝ એમ થાય કે મેં ગુસ્સો તો કર્યો, પણ મારો એની પર અધિકાર તો નહોતો. હું ખાલી એ ભાવથી ગુસ્સો કરું છું કે એ વ્યક્તિ સારી થાય, કે પછી એનામાં ડિસિપ્લિન આવે. પણ કદાચ ગુસ્સો કરવો કે જોર-જોરથી બોલવું નહોતું જોઈતું મારે, પણ એ કંટ્રોલમાં નથી રહેતું. બીજી વસ્તુ, મારા સસરા જ્યારે મારી છોકરીઓને કોઈ એવી વાતમાં ટોકે જેમાં ન ટોકવું જોઈએ, જેમ કે અરે આટલું બધું નહીં આપે એકી સાથે ખાવા, આટલું બસ છે. મતલબ જે વસ્તુ મને ખબર છે કે છોકરાઓ ખાઈ લેશે, નહીં ટોકો, કે પછી ઘરમાં ને ઘરમાં આ જગ્યાએ નહીં જવાનું, અહીંયા જ જવાનું બસ. તો અમુક એવી વસ્તુ હોય ને ત્યારે મને મારા સસરા પર અંદરથી ગુસ્સો આવે, પણ એક મર્યાદાને કારણે હું ખુદ સામે બોલું નહીં. પણ પછી બોલીએ નહીં એટલે અંદર મલ્ટીપ્લાય થાય, કે પછી હું મારા હસબન્ડને કહું, પછી મારી મમ્મીને, એટલે એ ગુસ્સો નીકળે નહીં ત્યાં સુધી આપણે કયા રાખીએ બધાને. તો એનાથી રાગ અને દ્વેષ બંને વસ્તુ એટલી વધી રહી હોય એવું મને રિયલાઈઝ પણ થાય. પણ અલ્ટિમેટલી બીજો દિવસ ઉગે પાછું એ જ થાય. એટલે મને ખબર પડે આમ અવેરનેસના કારણે કે એ સંતાનો પ્રત્યેના રાગને હિસાબે હું એક જણ સાથે દ્વેષ કરી રહી છું. એ એના પોઈન્ટ ઓફ વ્યૂથી કદાચ સાચા હોય કે ન હોય એ અલગ વસ્તુ છે. પણ હું ન્યુટ્રલી નથી જોઈ શકતી આ લોકોને પણ કે એમને પણ. બહુ સરસ રીતે વર્ણવ્યું તમે માતાજી, બહુ જ સરસ રીતે. ધન્યવાદ એના માટે. અને તમારો આટલો સરસ પ્રોબ્લેમ તમે આટલી સરસ રીતે વર્ણવ્યો ને એના માટે તો ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આમાં સૌથી પહેલો કહું કે ભાઈ ક્રોધ. જે તમને ક્રોધ આવે છે ને, ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 16મા અધ્યાયમાં જોશું દૈવાસુર વિભાગ યોગમાં, કે અસુરોનો સૌથી મોટો દુશ્મન છે ક્રોધ. એટલે કામ, ક્રોધ અને લોભ, આ ત્રણ તો છે ને નરકના દ્વાર તરીકે ભગવાન શ્રી કૃષ્ણ દેખાડ્યા છે આપણને. તો હવે જે તમારો ક્રોધ આવે છે, એ ક્રોધ બી તમારે નેચરલ છે, આપણે એક રીતે કહી શકીએ. કારણ કે એ પણ છે ને કોઈ એક પર્ટિક્યુલર માણસના હિસાબે તમારો ક્રોધ નથી ઉદ્ભવતો, તમારે મલ્ટીપ્લાય થાય છે. પેલા તમારે કોઈ છોકરાઓ પ્રત્યે તમને ક્રોધ ઉદ્ભવ્યો માની લ્યો, એ ક્રોધ ક્યાંથી ઉદ્ભવ્યો? તો કે તમારા સાસુ સસરાએ કીધું કે આ છોકરાને બધું એક સાથે નો આપ, આજે નો આપ, કાલે નો આપ, આમ નો આપ. એટલે બધી ઝીણી ઝીણી ચીજ જે છે, જેમ તમે કીધું કે માન્યતા આપી, આપણે એ લોકોને માન આપી એટલે સામે બોલીએ નહીં. પણ ક્રોધ તો તમારો અંદર રહી જ ગયો છે, કારણ કે ત્યારે મેઇન ક્રોધ ત્યારે જ ઉદ્ભવ્યો છે. હવે એ ક્રોધને તમે બહાર નથી કાઢી શક્યા. હવે એ ક્રોધ નીકળો ક્યાં તમારે? તો કે કાં તો આપણે પતિ ઉપર નીકળે, કાં પછી આપણે છોકરા ઉપર નીકળે. હવે છોકરા ઉપર ક્યારેક જેમ તમે કીધું કે હું હાથ ઉપાડી લઉં અને પછી મને પોતાને રિયલાઇઝ થાય કે મારે હાથ ન ઉપાડવા જોઈએ, તો ડેફિનેટલી એવું જ થાય છે. ક્રોધ આપણે જે બીજો અધ્યાય તમે જોયો હશે તો ક્રોધનું કેવું ચક્ર ભગવાન શ્રી કૃષ્ણે સમજાવ્યું છે આખું આપણને, કે ત્યારે આપણી બુદ્ધિ પણ નાશ પામી હોય છે, આપણી સ્મૃતિ પણ નાશ પામી હોય છે. ન કરવાનું કરી બેસીએ છીએ, ન બોલવાનું બોલી ઉઠીએ છીએ, અને ન વિચારવાનું બી વિચારીએ છીએ. તો આવી રીતે કૃષ્ણ ભગવાને જે ક્રોધનું પરિણામ સુઝાવ્યું છે, એ જ ચક્ર તમારી સાથે થોડું અંશે એપ્લિકેબલ થાય છે. તો આમાં સૌથી પહેલા તો હું તમને કહીશ કે ભાઈ જે
તમારો જે ક્રોધ ઉદ્ભવવાનું જે કારણ છે ને એ તમે પેલા કંટ્રોલમાં રાખો. હવે જેમ તમે એમાં ક્રોધ ઉદ્ભવવાનું કારણ હું સમજુ છું કે પેલા માની લો સાસુ સસરા પાસેથી તમારો ક્રોધ ઉદ્ભવ્યો તમારે, કારણ કે તમે એને કઈ કહી નથી શકતા. એ ક્રોધ તમે છોકરા ઉપર કાઢી શકો છો અને પતિ ઉપર કાઢી શકો છો એવી રીતે. તો ડેફિનેટલી પેલા શું છે, સાસુ સસરા માની લો કાંઈ બી એવી ચીજ કહેતા હોય ને તો તમારે છે ને ત્યારે ગુસ્સાની હિસાબે રિએક્ટ નહીં કરવાનું, પણ તમારે શું છે પ્રેમથી તમે રિએક્ટ કરી શકો છો ડેફિનેટલી કે ઓકે પપ્પાજી, અચ્છા તો ઓકે મમ્મીજી, તમે જે કહો છો તમારી વાત કદાચ સાચી હોઈ શકે, તમે મને રીઝન સમજાવશો આનું કે કેમ મારે નો આપવું જોઈએ. તમે એક બે વાર છે ને જરાક એ રીતે કાઉન્ટર કરવાની એને કોશિશ કરો, એને સમજવાની કોશિશ કરો. જેમ તમે કીધું ને કે કદાચ ઈ સાચા બી હોઈ શકે પણ હું એને નો સમજતી હોઉં કારણ કે મને ત્યારે ખોટું લાગ્યું, તો તમે ત્યારે એની પાસેથી એક રિસ્પોન્સ માંગવાની કોશિશ કરો કે ઓકે પપ્પાજી, તમારું કહેવાનું કારણ શું છે, મને બી સમજાવો. તમે આમ કેમ કહો છો મમ્મીજી, તમે એમ કહો છો કે આ ચીજ અત્યારે નો આપવી જોઈએ, આટલું વધારે નો આપવું જોઈએ, કાલે નો આપવું જોઈએ, આજે નો આપવું જોઈએ, તે બધાનું કારણ શું છે મને સમજાવો. તો એ લોકો જયારે એક્સપ્લેનેશન આપવા મળશે ને ત્યારે ઓટોમેટિકલી છે ને એને તમે સમજવાની કોશિશ કરશો, કારણ કે તમે એવું નથી જાણતા કે ઈ લોકો શું કામે કહે છે. હોઈ શકે ઈ લોકો પણ કોઈ બીજા રીઝન ના કારણે તમને એક નિમિત્ત બનાવે છે અને પોતાની ખટખટ ને ટીક ટીક છે એના તમારા ઉપર વાપરે છે, કારણ કે સાચું કારણ તો તમે બી નથી જાણતા એ શું કામે કહે છે. તો પેલા તમે સાચું કારણ તમારા સાસુ સસરા પાસેથી જાણવાની કોશિશ કરો, એને સમજવાની કોશિશ કરો અને એને પણ મોકો આપો કે એ પણ તમને સમજે કે પપ્પા ઠીક છે, તમે જે કહો છો તમને એમ નથી લાગતું કે આમ થવું જોઈએ, તમને એમ નથી લાગતું કે આ વાતમાં થોડુંક આવી રીતે આમ આપણે ચેન્જ કરીએ તો આ રિઝલ્ટ આવી શકે. એટલે થોડુંક એ રીતે આપણે છે ને તમે તર્ક વિતર્કમાં બી ન ઉતરો, તમે સરેન્ડરની ભાવનાથી જ એની પાસેથી એક્સપ્લેનેશન માંગો અને એ આપ્યા પછી જયારે એમને લાગે કે હા હવે મારી વહુ મારી વાત જરાક સાંભળે છે, ત્યાર પછી તમે તમારો એને ઇનપુટ આપો કે આવી રીતે. તો આમાં છે ને તમારો ગુસ્સો બી ઓછો થશે અને જે તમારા સાસુ સસરાનું જે કારણ છે ને એ પણ તમને આસ્તે આસ્તે સમજાવવામાં આવશે કે ઈ શું કામે કે છે. હોઈ શકે કહેવાનું કારણ બીજું કઈ હોય તમારે. તો આ રીતે તમે જયારે સમજવાની કોશિશ કરશો તો તમારું જે મેઇન કારણ છે ને ગુસ્સો થવાનો એ ઓછું થશે અને તમારા ઓટોમેટિકલી આસ્તે આસ્તે બધા પ્રોબ્લેમ તમારા સોલ્વ થશે, કારણ કે ઈ જ આત્મા એ તમારા છોકરાઓમાં છે, ઈ જ આત્મા એ તમારા સાસુ સસરામાં છે, ઈ જ આત્મા એ તમારા પતિમાં છે. તમારે ઈ જ આત્માને જોવાના છે, એના દર્શન કરવાના છે, તમારે એને માન આપવાનું છે, તમારે એ આત્માને ચાહવાની છે, એ આત્માને પ્રેમ કરવાની છે, એની પાસેથી એક્સપ્લેનેશન લેવાનું છે અને સમજવાનું છે, નહીં કે ગુસ્સો કરવાનો. તમારે કોઈ આત્મા પ્રત્યે ગુસ્સો કરવાનો તમને કોઈ અધિકાર છે જ નહીં. આ રીતે તમે થોડી ઘણી ટ્રાય કરો, આસ્તે આસ્તે ઇમ્પ્લિમેન્ટ કરો, યુ વિલ ડેફિનેટલી ગેટ ધ સોલ્યુશન. થેન્ક યુ સો મચ. હું પાક્કું ચોક્કસ કોશિશ કરીશ. આશા રાખું છું સંતોષકારક જવાબ આપ્યો આપને. હા હા, એકદમ પરફેક્ટ. પ્રશ્ન એટલો ઉત્તમ હતો કે ખૂબ જ જાણવા મળ્યું બધાને આના જવાબમાં. ધન્યવાદ પ્રભુજી. થેન્ક યુ. પ્રભુજી, બહુ સરસ રીતે તમે એક્સપ્લેન કર્યું ને. એમનો જે પ્રોબ્લેમ છે ને દરેક જણને હોય છે. જે પેરેન્ટ્સ કેટલા હોય તો કંઈક તો અંદર હોય ને કે ભાઈ છોકરાઓને કેમ આપણે એ વખતે નથી સમજી શકતા. એઝ અ મધર એમ થાય કે કેમ મન ના પાડે છે, એવું છે. આજે જો અહીંયા તમારે આપણા સામે જ અત્યારે ડિબેટ સરસ મજાની આવી, તમે એઝ અ મધર ની જગ્યાએ તમે વિચારો છો અને પ્રિયા માતાજી એઝ અ બહુ તરીકે વિચારે છે. બહુ સરસ રીતે આજે તમે તમારે આવી રીતની વાત કરવી એ બી એક જાતનું એ છે એમનામાં. કોઈ બોલે નહીં જલ્દી ઘરની, પણ બહુ સરસ રીતે એમણે એક્સપ્લેન કર્યું કે આમ થાય છે. બહુ સરસ. એટલે મેં પેલા એનો સરસ રીતે જે એક્સપ્લેનેશન કર્યું એનો સવાલ એનો ધન્યવાદ માન્યો કે બહુ સરસ ભાઈ. અને આ દરેકે જણનો બધાનો જ પ્રોબ્લેમ છે. આ ઘરગથ્થી કહાની છે. હા, એટલે જ એટલે પ્રેક્ટિકલી છે ને સ્ટ્રેન્જર સાથે કે બીજા એનિમલ સાથે ફાવવું છે ને એ ડિફિકલ્ટ નથી પડતું, પણ ઘરમાં જ વધારે ડિફિકલ્ટ. ખરું તો આપણે ઘરમાં જ કેવી રીતે રહીએ છીએ એ જોવાનું છે ને. બહાર તો બધા સારા લાગે એવું છે. એટલે તો મહાભારત ઘરમાંથી જ ઉદ્ભવે છે, મહાભારત બહાર નથી થતું. એ તો જેની સાથે 24 કલાક રહો એ ખ્યાલ આવે તમને કે કેવી રીતનું રહેવાય છે કરીને. બહારના તો થોડુંક ટાઈમ જ રહો ને તમે. બહુ સરસ એક્સપ્લેન કર્યું પ્રભુજી તમે, ખરેખર. ધન્યવાદ, ધન્યવાદ માતાજી. બીજા કોઈ પ્રશ્ન? પ્રભુ, એક પ્રશ્ન છે. હા પ્રભુજી બોલો. કે આપણે ઘરના મેમ્બરો હોય જે ઉંમરમાં આપણેથી નાના હોય, મેચ્યોર તો થઈ ગયા હોય, અને એમની સાથે અમુક બાબતની ચર્ચા વિચારણા થાય ત્યારે આપણને બહુ લેટર ઓન એમ ખબર પડે કે આપણે ખોટા હતા. આપણે ભલે ઈગોને સાઈડમાં રાખી દઈએ, માફી માંગી લઈએ, સોરી કહી દઈએ,
પણ જે સમય વીતી ગયો ઘર્ષણનો અને એમાં ખબર પડી કે આપણે ખોટા હતા, ત્યારે તે સમય તો ઘણો વીતી ગયો. ત્યારે એમને જે આપણી ઘરની વ્યક્તિ છે એને દુઃખ પણ થયું હશે કે હું જે સમજાવવા માંગુ છું મારા વડીલ સમજતા નથી. હકીકત આમ છે, આપણે ઈગો નથી કે આપણે સાચા જ છીએ, પણ આપણને રિયલાઇઝ મોડેથી થાય. તો એ જે સમય વીતી ગયો એમાં આપણે નિમિત્ત બની ગયા, તો આપણે પુણ્ય જે બંધાયેલું હોય એ ઘસાઈ જાય, ઉતરી જાય, નીચે આવી જાય ખરું? ડેફિનેટલી તમારું કર્મ તો બંધાય જ ગયું ત્યારે. પણ અનનોઈંગલી. હા, અનનોઈંગલી, બરાબર છે. એટલે તો કે છે કે ભાઈ આપણે આ અધ્યાયમાં જ એક શ્લોક જોયો કે ભાઈ જાણતા અજાણતા બી આપણે ઘણા પાપ એવા કરી બેસીએ છીએ. તો એ પાપમાંથી બી લિપ્ત થવું હોય તો આપણે શું કરવું જોઈએ? એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ રસ્તો તો દેખાડ્યો જ છે ને કે ભાઈ આપણે સૌથી પહેલા તો જેમ કે પહેલી ડ્યુટી છે કે તમને જ્યારે બી રિયલાઇઝ થયું ને, ફોરગેટ અબાઉટ ધ ઈગો. તમે જેમ કહો છો ને કે ઈગો નહોતો, ત્યારે ઈગો નહોતો, બરાબર છે. પણ હવે આજે જ્યારે રિયલાઇઝ થયું તમને, ત્યારે તો તમારો ઈગો છે જ. તમે તરત ને તરત જઈને માણસથી પેલા માફી માંગી, ભલે તમારો પૌત્ર બી હોય, ઇવન પૌત્ર પાસે બી જઈને પેલા કેવું છે કે બેટા હું તને મળવા માંગુ છું, મને તું 2 મિનિટ આપ. આજે પુખ્ત વયનો થઈ ગયો છે, એ માની લો 20 વર્ષનો છે ને તમારી ઉંમર માની લો 80 વર્ષની છે. આજે તમને 80મા વર્ષે રિયલાઇઝ થયો કે મેં આ ટાઈમે એને જે કીધું હતું એ ખોટું કીધું હતું અને મારી ભૂલ હતી. તરત ને તરત ક્યાં તમારો ઈગો હર્ટ થાય છે અને તમે એ 80મા વર્ષે બી તમે એની માફી માંગી શકો છો? મને કહો સૌથી પહેલા તો. ના, કહીએ માફી તો માંગીએ છીએ, સોરી કહીએ ના, છીએ કે ભાઈ આપણો સમય વીતી ગયો. હા, બરાબર છે. પણ એ રીતે હૃદયપૂર્વક જે આપણે માફી માંગવાની હોય એ રીતે આપણે કહીએ છીએ આપણે સૌથી પહેલા. કારણ કે આપણે ત્યારે છે ને ડોમિનન્ટ પાવરથી તમે કેટલા હોય, હું એક બે સિચ્યુએશનને વિઝ્યુઅલાઇઝ કરું છું તમારા કેવા પ્રમાણે કે એ ટાઈમમાં તમે એકદમ ડોમિનન્ટ પાવર, તમે એના વડીલ તરીકે તમને કીધું હશે કે આ ખોટું છે, આમ નથી કરવું, તું જે કરે આમ છૂટ્યું, ગમે તે રીતે વોટ એવર ઇટ ઇઝ, એકદમ ઓથોરિટીથી તમને કીધું હશે. હવે આ ટાઈમમાં અત્યારે તમને રિયલાઇઝ થયું કે ના ચાલો મેં ખોટું કર્યું હતું, તો પાછા તમે એટલા જ ડાઉન સાઈડ આવી શકો છો કે ભાઈ તમે એ માણસે બોલાવે કે ભાઈ તમે ગદગદ થઈને પૂરા ભાવથી, પૂરા હૃદયથી એ પ્રમાણે આપણે માફી માંગી શકીએ છીએ. આપણે શું છે ઘણીવાર આઉટ ઓફ ધ વે એને કહી દે બેટા સોરી, ઓલું મેં તને ત્યારે કીધું હતું ને, આપણે એમ કેઝ્યુઅલી કહીને ઉડાડી દઈએ છીએ. અને એ પોતે પણ ઘણીવાર છે ને ભૂલી બી ગયો હોય છે. તમારે એને તો ઘણીવાર યાદ નથી હોતું. મેક્સિમમ કેસમાં આપણને યાદ આવે છે કારણ કે હંમેશા છે ને આપણો આત્મા આપણને ડંખ છે, એને કઈ નથી થવાનું. આપણે ભૂલ કરી હતી એટલે આપણી જ આત્મા આપણને ત્યારે ડંખી અને આપણને રિયલાઇઝ થયું કે ભાઈ મેં ત્યારે ખોટું કર્યું હતું. એટલે આપણો જે ડંખ જે છે, હવે જો એમાંથી આપણે છૂટવું હોય, એ કર્મથી આપણે છૂટવું હોય, તો એવી જ રીતે આપણે ઈ જ પાસે જઈ અને એને હૃદયપૂર્વક આપણી શરણાગતિ લઈ અને એની પાસે માફી માંગવી જોઈએ કે ભાઈ બેટા આ ટાઈમમાં મારી ટોટલી ભૂલ હતી. ત્યારે આપણે પણ એટલા ગ્રાઉન્ડ લેવલમાં આવીએ છીએ. જો આવીને એ પ્રમાણે આપણે કરતા હોઈએ તો બેસ્ટ પોસિબલ છે આપણે એ કર્મથી છુટકારો મળી ગયો આપણને એકવાર ઇનડાયરેક્ટલી. કારણ કે આપણે કે ને ઘણીવાર કેવી આપણી શરણાગતિથી ઘણીવાર આપણે કન્ફેસ કરીએ જ્યારે, જેમ કે ક્રિશ્ચિયન લોકોમાં એક ચર્ચમાં તમારે સિસ્ટમ હોય છે, કન્ફેશન બોક્સ હોય છે. તમે ત્યાં જાઓ અને પાદરી પાસે જઈને તમે કન્ફેશન રચાતેથી કરો તો ભગવાને તમને માફ કરી દીધા એ રીતે ગણાઈ જાય છે. તો આપણે પણ એ રીતે જયારે એના પાસે જઈ અને માફી માંગીએ તો આપણે પણ એમના કર્મથી આપણે છૂટી જઈએ છીએ. બંધાઈ તો ગયા જ છીએ પણ છુટકારો મેળવવાનો બી રસ્તો આપણી પાસે છે, પણ એટલા ડાઉન સાઈડ થી આપણે માફી નથી માંગી શકતા. ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ. હરે કૃષ્ણ. ઈગો હર્ટ થાય છે. ઈગો હર્ટ થાય છે, પેલા નથી થતો ઈગો. બરાબર તમારી વાત કે તમે આઉટ ઓફ ઈગો નતો કીધો, તમે અજાણતા કહી દીધું. પણ જયારે રિયલાઇઝ થયું ત્યારે તો ઈગો તમારો આવે જ છે વચ્ચે. ત્યારે એટલા આપણે ડાઉન નીચે જઈને માફી નથી માંગી શકતા. ગાયત્રી માતાજી, આપનો હેન્ડ રેઝ છે, કોઈ પ્રશ્ન? હા સર, હવે હું છે ને, મારો પ્રોફેશન છે રિયલ એસ્ટેટ નું છે. હું ત્યાં રિયલ એસ્ટેટ એક બિલ્ડરને ત્યાં જોબ કરું છું. હવે હું સેલ્સમાં છું અને અમારું એવું હોય છે કે અમે લોકો સેલેરી હોય છે પ્લસ ઇન્સેન્ટિવ હોય છે. તો ઘણી વખત એવું બને છે કે અમારા જાણ બાર અમારા જે અમે ક્લાયન્ટ્સને અટેન્ડ કર્યા હોય કે રીતના હોય તેનું બુકિંગ થઈ જાય છે, પણ અમને ઇન્ફોર્મ કરવામાં નથી આવતું. પણ જયારે અમને પાછળથી ખબર પડે છે તો થોડુંક દુઃખ થાય છે. તો એ દુઃખને કેવી રીતે આપણે કરવું? માતાજી, તમારે દુઃખ થાય એકદમ બરાબર છે, વ્યાજબી બી છે. કારણ કે મહેનત તમે કરી હોય અને કોઈ પછી તમારી મહેનતને જ ફળદાયક રૂપે ઓલા તમારે એને બુકિંગ કરાવી લીધું પણ તમારી પાસે ઇન્ફોર્મેશન ન આવી, તો આ ચીજ છે ને બહુ આમ ગૌણ ચીજ છે. સૌથી પહેલા તો તમે જે કંપનીમાં કામ કરો છો ને એની સિસ્ટમને હું દોષ આપીશ.
એવી કોઈ એવી સિસ્ટમ ઓટોમેટિક હોવી જોઈએ. જેમ કે ટેકનોલોજી તો આજકાલ એટલી સરસ વિકસિત થઈ ગઈ છે કે કોઈ પણ જગ્યાએ કોઈ ફ્લેટનું બુકિંગ થાય તરત ને તરત તમારી પાસે ટેકનોલોજી એવી હોવી જોઈએ કે તમને મેલ આવી જાય કે કઈ બી થઈ જાય કે આ ફ્લેટ બુક થઈ ગયો છે, આ માણસે બુક કર્યો છે અને એ આના ફ્લેટ આને એસાઇન થયો તો એનો ઇન્સેન્ટિવ કે જે કઈ પણ બેનિફિટ હોય એને જાય તમારે. તો આ ચીજ જો તમારી કંપની જો એને સોલ્વ કરી લે તો પછી તમારે કઈ વધારે કરવાની જરૂર છે જ નહીં. ના, એ આ સિસ્ટમ અમારે ત્યાં નથી, કારણ કે હજી અમારી કંપની ગ્રો થઈ રહી છે એટલા માટે. તો હજી એ બધી સિસ્ટમ્સ નથી હજી. પણ આમાં શું થાય છે કે આ લાસ્ટ કંપનીમાં બી આ જ થયું હતું, તો મેં જોબ ચેન્જ કરી, પછી આ કંપનીમાં પણ એ જ થઈ રહ્યું છે. એટલે પછી મેં કીધું કે હું વારંવાર કરીશ તો મારા સીવી અને મારા આગળ કરિયરમાં બી મને પ્રોબ્લેમ થઈ શકે, એટલે હું અત્યારે નથી બોલી રહી કે નથી કરી રહી કઈ. તો પણ ખાલી હું બોલવા માટે મારે કરવું છે. તો આમાં છે ને માતાજી તમારી પાસે બે સોલ્યુશન છે. એક તો તમારે પોતે થોડું ઘણું પહેલા જે કંપનીમાં જોઈન કરો એની પૂરેપૂરી જાણકારી જાણી લેવી જોઈએ કે શું સિસ્ટમ છે, કેવી રીતે છે, તો તમારો પ્રોબ્લેમ ઘણા ખરા અંશે ડ્રોપ આઉટ થઈ જાય. અને હવે માની લો તમને ખબર પડી છે તો એની પણ તમે કંપનીને એટલીસ્ટ રેકમેન્ડેશન કે કંઈ તમે આપી શકો કે ભાઈ આ તમે સિસ્ટમની તમારે હોવી જોઈએ. અને બીજું ચીજ એ છે કે જેમ કે માની લો આ અધ્યાય આપણે જે સમજ્યા, હવે આમાં જે સૌથી પહેલો શ્લોક આપણે જોયું આપણે કે જયારે ભગવાન કૃષ્ણ બોલવાનું શરૂ કરે છે, શું કહે છે કે ભાઈ જે કર્મફળનો તિરસ્કાર નથી કરતો. હવે માની લો તમને આ ફળ મળી ગયું કે ભાઈ મારું કોઈક નામે બુકિંગ થઈ ગયું, મને એનો બેનિફિટ ન મળ્યા, તો એની ફળનો તમારે તિરસ્કાર નહીં કરવાનો. તો ઠીક છે, જેવી ભગવાનની મરજી. પણ તમે એને આગળ ન થાય એના માટે તમે સોલ્યુશન રૂપી તમે કંપનીને સજેશન આપી શકો છો કે ભાઈ જો આ દાખલા તરીકે મારી સાથે આ થયું, પણ હું નથી ચાહતો કે બીજા સાથે બી એ થાય. એટલે કે તમારે હવે શું છે, એમાં તમારો ભક્તિભાવ એડ કરી દેવાનો છે. તમે ઇનડાયરેક્ટલી તમારે એમ કહેવાનું છે કે મારી સાથે ચાલુ છે, થઈ ગયું, હું એને સ્વીકારી લઉં છું, મારો જે કર્મફળ ત્યાગ એનો તિરસ્કાર નથી કરતી. પણ બીજાની સાથે ન થાય તો તમારો ભક્તિભાવ એમાં પ્રદર્શિત થઈ ગયો અને તમે બીજા માટે સારું કામ કરવા જઈ રહ્યા છો, એટલે કંપનીને તમે સજેશન આપો છો. અને હવે તમને જરૂર પડે ને તો તમારી સાથે એવા જે બીજા 2-4 જણની સાથે એવું કંઈક થયું હોય અથવા જે તમને સપોર્ટ કરવા માંગતા હોય એનો બી સપોર્ટ લઈને તમે સજેશન અને રેકમેન્ડેશન કરી અને ફોર્સફુલી તો નહીં પણ થોડો પુશઅપ કરીને તમે એ સિસ્ટમને ઇન્ટ્રોડ્યુસ કરાવી શકો છો. તો આમાં તમારી ભક્તિભાવ બી આવી ગયો અને પ્લસ તમારે જે તિરસ્કાર ન કરવો છે એ પણ આવી ગયો. તમને ડબલ બેનિફિટ મળી ગયા એમાં જુઓ તો. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. પ્રભુજી, એટલું જાણવા મળે છે, બધા પોતાના પર્સનલ પ્રોબ્લેમ લાવે છે, એટલે મનની સ્થિતિ બી આગળ ખબર પડે કે શું થાય છે બધું, ને આપણને બી ખ્યાલ આવે કે કેવી રીતે રસ્તા કાઢવાના બધા. ધન્યવાદ માતાજી. આપણે જો ફોલો કરીએ ને ગીતાને તો બધી ચીજનો સોલ્યુશન બધા જ રસ્તા મળી જાય છે, બધા જ રસ્તા મળી જાય છે આપણને. બસ ચાલો બીજા કોઈ પ્રશ્ન? તો એક્સપેક્ટેશન, તમે આશા કોઈ બી વસ્તુની રાખો છો ત્યારે દુઃખ થઈ જાય છે. હવે જોબમાં તો રાખવી જ પડે ને, સવાલ જ નથી, આટલી મહેનત કરતા હોય. આ પણ પ્રભુ એક સંયોગ છે કે આપણે આવી મીટિંગમાં ભેગા થઈએ છીએ, એકબીજાને ઓળખતા નહોતા થોડા વખત પહેલા, અને હવે એમ ખ્યાલ આવે છે કે ઘણું બધું જાણવા મળે છે. આ પણ એક યોગ છે અથવા તો ભગવાનની એક કૃપા છે કે આવો સંયોગ ઉભો થયો છે આપણા માટે. જી પ્રભુજી. યસ યસ. અને મહેશ પ્રભુજી, આપના જેવા રિપીટર જેવાનો તો બહુ બહુ આભારી છું. મને બહુ ગમે છે તમે બધા રિપીટ જે કરો છો ને. જિગ્નેશ પ્રભુજી બી આ વખતે જોડાય. મારા પ્રશ્નો ઇરિલેવન્ટ લાગતા હશે તમને? ના ઘણી ના, વખત જરાય મને એમ થતું હોય છે કે મારા પ્રશ્નનો જવાબ આપવાથી ઘણા બધાને ફાયદો થશે એવું પણ લાગતું. જેમ કે પેલા બેને પ્રશ્ન પૂછ્યો એ એટલી સરસ રીતે પૂછ્યો કે એમાં ઘણા બધા સામાન્ય લોકોને આવરી લે એવા પ્રોબ્લેમ હતા. જી હા, તો આવી વસ્તુ. ચાલો બીજા કોઈ હવે પ્રશ્ન હોય તો આજે વિરામ લઈએ આપણે. કાલે 6થો અધ્યાય છે ધ્યાન યોગ. આપણે ફરીથી જોડાશું આપણે. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી.